ના ના દેવર્ષિ, મોહ તો કશી બાબતનો નથી. દ્વાપરનો આજે અંતિમ દિવસ છે અને કાલથી કળીકાળનો આરંભ થશે. માય ફાધર વોઝ બોર્ન ઇન મુંબઈ ટુ અ વેરી પ્રોમિનન્ટ એન્ડ ઇન્ડસ્ટ્રિયસ ગુજરાતી બિઝનેસ ફેમિલી. માય ગ્રેન્ડફાધર, હુ ઓફ કોર્સ આઈ નેવર મેટ, બટ હી ઓન્ડ 11 એસો પમ્પ્સ. I have heard stories of him wearing his dhoti, his jacket and a little pagdi and going into these offices of the American companies. My father was the son of a second wife, because unfortunately my grandfather's first wife expired. They had three sons previously, and my father, Vijay, and he had a younger sister, Hansa. We were all situated in Bandra in a beautiful bungalow. I still remember it. Shabad stone on the floor, red roof tiles, a two-storied bungalow and grills. Beautiful cast iron grills. I'm afraid it's not there anymore, but my birthplace was absolutely fantastic. My father was not fond of business. He was the only creative one in his entire family. This posed a bit of an issue when he wanted to break out from his studies or his designated work spot, which was to work for the oil companies. And he wanted to do theater and movies. He had actually studied BA in English with literature. So his language, his accents were impeccable. He could pick up Bhojpuri, Marathi, Gujarati, Hindi, English to perfection. There was a bit of an issue with his father, but eventually his father kind of gave in to what he wanted to do, which was theatre. He started with theatre with wonderful members around him. In between, during that, in college, Bharati Vidya Bhavan is where he studied, he met my mother. My mother was a simple lady from Amreli in Saurashtra. Well, they met and we liked each other, and here I am. I have three younger siblings. My brother Parag, then my sister Meenal, and finally the baby of the house, Sona. What do I remember of my father as a child? There was a saying in Gujarati for him, chamak to chehro ane ranak to avaj, which means a glowing, expressionful face and a voice. The timbre of his voice I can still remember. In fact, there was a funny incident. I went to see a movie which was a dubbed Russian movie on Alibaba, if I'm not mistaken. I'm sitting in the theatre and I told the person next to me, oh my God, I think that's my father's voice as the villain. And what a voice it was. Most of you may not know this, but he loved to sing. He really loved to sing. He was very shy, so he wouldn't sing in front of people. But I remember when I used to go with him for recordings and dubbings in the car, he would always ask me to sing a song that he would love to sing. You know, he was very disciplined. So while driving, he would not say anything. So he always told me, Minu, sing this song for me, no, please. Not that I had a good voice, but I would just sing it for him and he used to be so happy. So later on during his life, we found a wonderful music teacher, a wonderful person. I have no adjectives to describe him. He was such a wonderful person. He is the late Shri Mohanbhai Balsara. So my dad learned from him, I learned from him, and my daughter learned from him. So we three generations learned some music from Shri Mohanbhai Balsara. We are totally indebted to him. It was wonderful to spend those few years with him. આ કોરોનાના ટાઈમમાં આપતાજનો બહુ યાદ આવે. એમાં જો એ આપતાજન કલાકાર હોય તો વધારે યાદ આવે. હાજી, હું વિજય દત્તની વાત કરું છું. એમની પત્ની મુક્તા, પરાગ, સોનલ, એ બધા એમને યાદ કરી રહ્યા છે. હું
एक कलाकार तरीके एक एवा उमदा कलाकार ने पहला तो नमन करू छु। मैं एमनी साथे एक नाटक करियो हतु, एक फिल्म पण करी हती गुजराती ऑफकोर्स, पर त्यारे एटली बधी समझण नहोती काम करवानी। एटले विजयदत्त एक एवुं कैरेक्टर हतुं जेनो अवाज बुलंद, पछी पोते प्रेमथी समझाव्या, हसमुखा खूब ज शांत स्वभावना एवा विजयदत्त हमेशा याद रहेशे। मारी मोटी बहन पद्मा, पद्मा राणी, એમણે એક નાટક કર્યું હતું અભિષેક, એવા તો બે ત્રણ નાટકો એમની સાથે કર્યા છે, પણ અભિષેક મને યાદ છે। જ્યારે વિજય દત્ત એક કવિતા ગાતા હતા, ગાતા એટલે નેરેટ કરતા હતા, ચંપાને કહી હતી ને લોકો વાહ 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 કરતા હતા। હંમેશા ઉમદા કલાકાર, એમનું વ્યક્તિત્વ, એમનો હાસ્ય અને એમનો અવાજ, એમનો અભિનય યાદ રહે છે। હું પણ આવા સરસ દિવસે એમના છોકરાઓની પત્નીને મુક્તા અભિનંદન આપું છું અને એમને પ્રણામ કરીને યાદ કરું છું। વિજયભાઈ નમસ્કાર। વિજયભાઈ માટે કાંઈ બોલવું એ વિરોધાભાસી વાક્ય લાગે છે મને, કારણ કે વિજયભાઈ પોતે એટલું બધું ઓછું બોલવામાં માનતા હતા કે નહીં પૂછો ને વાત, એટલે આમ કરી શકે ને તો એ હા ના બોલે ને આમ કરી શકે તો ના ના બોલે, એટલે મશ્કરીમાં કહીએ તો દશેરીઓ હલાવે પણ પાછેરી ના હલાવે, પણ એમના ન બોલવામાં એટલી બધી અભિવ્યક્તિ હોય કે નહીં પૂછો ને વાત, એટલે એ જો આમ કરે તો એમની એની એના મોઢા પર જોઈને એને હા પાડવાના કારણો પણ સમજી શકાય ને આમ કરે તો ના પાડવાના કારણો પણ સમજી શકાય, અને સ્ટેજ પર હોય જ્યારે પરફોર્મન્સ કરતા હોય ત્યારે એટલું બધું અદ્ભુત અભિવ્યક્તિ હોય એમની કે નહીં પૂછો ને વાત, એટલે આવા બહુ એક્ટર્સ મને યાદ છે। જો હું ભૂલતી ના હોઉં તો 50s લગભગ જ્યારે આવી નવી રંગભૂમિ એસ્ટાબ્લિશ થતી હતી અને ચંદ્રવર્ધન ભટ્ટ વોઝ વન ઓફ ધ પાયોનિયર ડિરેક્ટર્સ ઓફ ધ નવી રંગભૂમિ, તો એમણે જે નાટક કરેલું ગુનેગાર, વિટનેસ ફોર ધ પ્રોસિક્યુશન ફિલ્મ ઉપરથી બનેલું, તે એમાં મુખ્ય ભૂમિકા ગુનેગારની વિજયભાઈ કરતા હતા, એટલે નવી રંગભૂમિમાં પણ એમનો ઘણો મોટો ફાળો ગણાય। મેં એમની સાથે એક જ નાટક કર્યું છે આગંતુક, પણ થોડા લિટરેચરના ને એવા પ્રોગ્રામો કર્યા છે, પણ આગંતુકમાં જ્યારે એમણે રિહર્સલ દરમિયાન ક્યાં ટાઇટલ નક્કી કર્યું નાટકનું નામ આગંતુક, એટલે મેં કહ્યું કે વિજયભાઈ આ જરાક તકલીફ પડશે આપણા પ્રેક્ષકોને કદાચ સમજવામાં, અને કારણ કે હવે ગુજરાતીનો વપરાશ ઘણો ઓછો થતો ચાલ્યો છે, અને મને કહે કે ના ના આટલું સહેલું છે, અને મેં કહ્યું તો બોલવામાં પણ કદાચ નહીં ફાવે, તો મને કે ના, તો અમે લોકો જે શો કર્યો એ પહેલો અને અંદર આવ્યા લોકો ઘણા મળવા, અને કે તમારું ઘણું સરસ નાટક છે આંગતુક, આંગતુક છે આંગતુક, ને આંગતુક એટલે શું, એટલે વિજયભાઈએ ચૂપચાપ ખાલી મારી સામે જોઈને એક નાનકડું સ્માઇલ આપ્યું, એટલે મેં કહું ને કે એમના જે નહીં બોલવામાં ખૂબ અભિવ્યક્તિ કરી શકતા હતા, એટલે આવા જેણે એમને જોયા હોય એક્ટિંગ કરતા એ લાવો ખૂબ જ અમૂલ્ય છે। વિજયભાઈ તમને ખૂબ ખૂબ વંદન। પરાગ વિજય દત્ત ડ્રામા એકેડમીમાં હું જ્યારે એડમિશન લેવા ગઈ ત્યારે સૌથી પહેલી વાર મેં એમને જોયા, શું ભાવુક ચહેરો હતો, ભડક પર્સનાલિટી અને અવાજમાં બી કેટલી મૃદુતા, અને એમને મળતા જ જાણે હું એમને વર્ષોના વર્ષથી ઓળખ્યો ને એવો આભાસ થયો, અને આમ એટલો બધો કોન્ફિડન્સ મારો વધી ગયો કે મેં ઓડિશન આપ્યું અને હું એમાં પાસ પણ થઈ ગઈ ને મને એડમિશન પણ મળી ગયું। પછી તો સરે અમારો બધાનો આત્મવિશ્વાસ વધે એના માટે ચકડોળ કરીને એક નાટક પ્રોડ્યુસ કર્યું, દીપકભાઈ ઘીવાલાએ એને ડિરેક્ટ કર્યું, અને ખરેખર સરની ધારણા પ્રમાણે અમારો બધાનો જ આત્મવિશ્વાસ ખૂબ જ વધી ગયો। એ પછી તો અમે બધા એટલે કે લગભગ 80% સ્ટુડન્ટ્સ મેઇન સ્ટ્રીમ એટલે કે પ્રોફેશનલ થિયેટર કરવા માંડ્યા। વિજય સર, અત્યારના હું જે પણ કાંઈ છું ને એ તમને, માત્ર ને માત્ર તમને આભારી છે, થેન્ક યુ સો મચ સર। આજે આપની સમક્ષ આવી છું એની વાત કરું તો મશહૂર અભિનેતા, રંગકર્મી અને મારા ગુરુ શ્રી વિજય દત્ત, જી હા મારા ગુરુ, રંગભૂમિ ઉપર પ્રથમ વખત એમણે જ મને ઇન્ટ્રોડ્યુસ કરી હતી, હું સાવ નવી હતી, અભિનય તો દૂર,
મને તો કોઈ પણ જાતનો અનુભવ પણ નહોતો અને મેં કોઈ પણ જાતની ટ્રેનિંગ પણ નહોતી લીધી, તો પણ વિજયભાઈએ મને સિલેક્ટ કરી. એમનું હોમ પ્રોડક્શન નાટક હતું રોંગ નંબર. મારા માટે થોડું મુશ્કેલ હતું કારણ કે મારે જે લોકો સાથે કામ કરવાનું હતું એ રંગભૂમિના બધા મહારથી કલાકારો હતા. સૌથી પહેલા તો મશહૂર કોમેડિયન નામદેવ લોટે, ચંદ્રિકા શાહ, સરિતા જોશી અને પોતે વિજય દત્ત. આટલા મોટા કલાકારો અને હું સાવ નવી. પણ થઈ શક્યો કારણ કે ઓલ ક્રેડિટ ગોઝ ટુ વિજયભાઈ. એમણે મારા ઉપર ખૂબ મહેનત કરી અને બધા કલાકારોએ પણ મને ખૂબ સાથ અને સહકાર આપ્યો અને એટલે જ હું કરી શકી. વિજયભાઈ પોતે ખૂબ જ ડાઉન ટુ અર્થ, પોતે આટલા મોટા કલાકાર છે એવું મહેસૂસ પણ ના થવા દે. અને એમના વાઇફ મુક્તા ભટ્ટ, જેમને હું મુક્તા ભાભી કહું છું, એ પણ ખૂબ જ કાળજી લે. એ મને એમના ઘેર પણ લઈ જતા. બબ્બે ત્રણ ત્રણ દિવસ હું એમના ઘેર રોકાતી. એમની દીકરીઓ મીનુ અને મંજરી એ લોકોની સાથે રૂમમાં રહેતી. અમે લોકો ખૂબ મજા કરતા, ખૂબ મસ્તી કરતા, ખૂબ રમતા. નાટકની થોડી ક્ષણો યાદ આવે છે. નામદેવભાઈ મારી પાછળ ડોલી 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 કહીને ચાલતા. નાટકમાં મારું નામ ડોલી હતું. એટલું સરસ કોમિક કરે કે બબ્બે ત્રણ ત્રણ મિનિટ સુધી લાફ્ટર, તાળીઓ અને સ્ટેન્ડિંગ ઓવેશન લેતા. એમના જેવા કોમેડિયન મેં પછી ક્યારેય જોયા નથી. આવી રીતે મારી રંગભૂમિ ઉપર એન્ટ્રી થઈ. પછી મને ખૂબ સફળતા મળી. મોટા મોટા ડાયરેક્ટરોની સાથે કામ કરવાનો મને મોકો મળ્યો. આજે જે કંઈ થોડું ઘણું નામ અને ઇજ્જત છે એ બધું વિજયભાઈને આભારી છે. પ્રણામ કરું છું અને જ્યાં હોય ત્યાંથી ખૂબ જ આશીર્વાદ આપે હંમેશા. એક ઉમદા કલાકાર, અચ્છા કલાકાર. જ્યારે રંગભૂમિ ઉપર પોતાનો ડંકો લહેરાવતો હતો ત્યારે ઘણા નાટકો જોયા, પણ ત્યારે ખબર નહોતી કે તેમને મળવાનું થશે, તેમની સાથે કામ કરવાનું થશે. 1985માં અમારા સ્નેહ પ્રોડક્શનમાં હું અને વિદ્યુત જ્યારે નવા નાટકનું નિર્માણ કરી રહ્યા હતા ત્યારે એક સોશિયલ સ્ક્રિપ્ટ અમારા હાથમાં આવી, રાજેન્દ્ર શુક્લા લિખિત સમળાતો પંખીની જાત. તેના માટે અમે એક કલાકારને શોધી રહ્યા હતા કે પાત્ર બાપનું સારી રીતે કોણ એને કરી શકે કે જેનાથી એ પાત્રને અને નાટકને ચાર ચાંદ લાગી જાય. અને અમને કોઈકે કહ્યું કે તમે વિજય દત્તને મળો. વિજયભાઈ તો ત્યારે નાટક નહોતા કરતા, નાટક ઘણા વખતથી તેમણે છોડી દીધું હતું, પણ છતાં લોકોએ અમને કહ્યું કે તમે કોશિશ કરો, કદાચ હા પાડી દે તમને લોકોને. અને મેં અને વિદ્યુતે કોશિશ કરી, તેમના ઘરે ગયા, એમને મળ્યા, કર્યા, વાતો કરી, સ્ક્રિપ્ટની વાત કરી કે આ એક સારી સ્ક્રિપ્ટ છે, સ્ક્રિપ્ટ સંભળાવી, તેની સ્ટોરી લાઈન સંભળાવી. વિચાર કરીને એણે કહ્યું અચ્છા હું કામ કરીશ. અમુક શરતોને આધીન એણે કામ કરવાની હા પાડી અને અમે ખુશ થઈ ગયા. મુક્તાભાભીનો પણ ઘણો સાથ, સોનલનો પણ ઘણો બધો સાથ, તેના માટે કે તમે ગમે તે રીતે વિજયભાઈને મનાવી અને તમારા નાટકમાં કામ કરાડો. અને શમણા તો પંખીની જાતે 100 ઉપર 100 કર્યા. તે ખરેખર તેમને આભારી છે. તેમનો અભિનય શું વાત કરવો, દાદા આપી દે તેવો. તે જ્યારે રંગભૂમિ પર આવે, રિહર્સલ ઉપર આવતા, અમને યાદ છે કે અમે લોકો તો ત્યારે નવા નવા, એમનો અનુભવ ઘણો બધો, એ અમને જ્યાં પણ અમારી ભૂલ હોય તે અમને સમજાવતા. પણ કોઈ દિવસ એમણે દાદાગીરી ન કરી, કોઈ દિવસ એમણે એમને નાના હતા તો કોઈ દિવસ તુચ્છાર્યા નથી. અમારી સલાહ માની છે, અમને માન્યા છે અને અમે કહ્યું એ પ્રમાણે પણ કર્યું છે. અને જ્યાં જ્યાં ભૂલ દેખાતી ત્યાં પોતે જાતે સુધારી લેતા, જાતે પણ સ્ક્રિપ્ટને પણ સુધારી લેતા કે નાટક સારું થવું જોઈએ, લોકોએ વખાણવું જોઈએ, લોકોને ગમવું જોઈએ. એમની સાથે ઘણા સંસ્મરણો છે. એમના ઘરે અવારનવાર જવાનું થતું, હું પણ જૂસકીમમાં રહેતો, એ પણ જૂસકીમમાં રહે, એટલે ગમે ત્યારે જઈ ચડીએ. એમના ફેમિલી સાથે કૌટુંબિક સંબંધો હતા. કોઈ દિવસ એવું નહોતું લાગતું એની સાથે કે અમે લોકો હવે પરાયા છીએ. જ્યારે જઈએ ત્યારે આત્મીયતાથી વાત કરીએ, એકબીજાની સુખ દુઃખની વાતો કરીએ. હું તો ઘણો યંગ હતો એટલે શિખામણો પણ આપતા, એના છોકરાની જેમ રાખતા. તેઓ ખરેખર જિંદાદિલ કલાકાર, અચ્છા કલાકાર, જેમણે હિન્દી અને ગુજરાતી ફિલ્મોમાં પણ કામ કર્યું અને રંગભૂમિના એક સારામાં સારા ઉત્તમ ઉત્તમ કલાકાર.
સર વિજય દત્ત. વિજય દત્ત? વાય વિજય દત્ત? વી આર અ ફેમિલી ઓફ વિજય ભટ્ટ. અવર સરનેમ હેઝ બીન ભટ્ટ બીકોઝ વી વર પુજારીઝ, બ્રાહ્મણ્સ હુ લિવ્ડ, હુ વી શિફ્ટેડ ફ્રોમ કોલ્હાપુર. અકુર દેવી ઇઝ ઇન કોલ્હાપુર એન્ડ વી શિફ્ટેડ ટુ અ પ્લેસ કોલ્ડ મોતા ઇન ગુજરાત નિયર સુરત. We are called Motara Brahmins. My grandfather shifted into Bombay then, and later on Mumbai, of course. My father was so creative. He wanted to join the performing arts. After much disagreement or a little up and down with his father, he was allowed to do so. He started his career on theatre. One day, he receives a call saying, "Hello, Vijay. I'm Vijay speaking," which was a bit of a shock. This was Vijay Bhatt, the director, father of Praveen Bhatt, who was a fabulous photographer in the movies, cinematographer. He said, "Vijay, I am getting fan mail in my house, which obviously belongs to you, because at this age, I don't want to be a hero, but you are." So my father, in all humility, was very impressed. Vijay Bhatt Senior said, "I may have to change my name." My father was a very humble and non-assuming cooperative person. He immediately said, "No, no, Vijay Sir, you cannot change your name. You are established in the film industry. I'm just a newcomer. How about I change mine?" And everybody knows how the Bengalis are about art. So he said, "I'll change mine to Vijay Dutt." This is how he became Vijay Dutt from Vijay Bhatt. મારી શરૂઆત 1960માં જેઠો પિતા જાણી જાણી નાટકથી થઈ. ઉપેન્દ્ર ત્રિવેદી મને આ પકડીને રંગભૂમિ સંસ્થા લઈ આવ્યો. એ સંસ્થામાં વર્ષાબેન અઢારજા બી કામ કરતા હતા, હિરોઈન મુખ્ય ભૂમિકામાં હતા. ત્યાર પછી ઉપેન્દ્રભાઈએ પોતાની સંસ્થા સ્થાપી ઈશાવાસ્યમ, એના નેજા હેઠળ પર બી અમુક વર્ષ કામ કર્યું. પછી તેઓ ચિત્ર જગતમાં ગયા. ત્યાર પછી હું લાલુ શાહ અને વિજય દત્તના ગ્રુપમાં ઘણા વખત સુધી કામ કર્યું. અને જ્યારે વિજયભાઈએ ત્યારે પોતાની સંસ્થા સ્થાપી આંગિકમ, તેમાં મેં કામ કરવાનું શરૂ કર્યું. એમનો પ્રેમ ને એમનો મને એટલો બધો પ્રેમ રહ્યો કે છેક સુધી મેં એમની સંસ્થાઓમાં કામ કર્યું. એમને મને બે ત્રણ જગ્યાએ જે મને હેલ્પ કરીને જે મને પ્રોત્સાહન આપ્યું છે એની તમને દાખલા કહું. જ્યારે અમે 1976માં અમેરિકા જવાના હતા અને છેલ્લી ઘડીએ મારી પાસે પાસપોર્ટની તકલીફ હતી, મળતો નહોતો, પ્રસન્ન થઈ ગયું ઓફિસર સાથે. વિજયભાઈ કે તું ચિંતા નહીં કર, ગમે તમે તું આવે છે, બસ મને તું જોઈએ. અને એક દિવસ આવીને મને કે અઠવાડિયું ટાઈમ જ હતો, મને કે જરૂરી જા ઓફિસર પાસે જા, તારો પાસપોર્ટ રેડી છે, તું લઈ આવ. એ નાટકમાં મને પત્તાની જોડ હતું, નાગતું કહેતું નાટક. પત્તાની જોડો અમને ત્રિવેદીનો દાદાજી પછીનો જો સેકન્ડ રોલ હોય તો એમને આપેલો. મુક્તાબેન પણ એમાં સારી એવી ભૂમિકા કરતા હતા. પ્રભુ જોશી મારા પપ્પાનો રોલ કરતા હતા. મહાવીર શાહ, ઉત્કર્ષ, કુમુદ બોલે, દિવ્યાની ટક્કર, સરસ મજાની ટીમ હતી. 3 મહિના અમે ખૂબ ભર્યા ભર્યા, ખૂબ એકબીજાના સંપર્કમાં, ખૂબ પ્રેમ મળ્યો, ખૂબ આનંદ કર્યો. અને અમે 3 મહિનામાં ફક્ત 26 શો કર્યા હતા. વિચાર કરો કે અમે કેટલું આનંદ એમની સાથે રહીને. અને ત્યાર પછી અહીંયા આવ્યા પછી એમની સાથે નાટકમાં કામ કરતા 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 મેં 1985માં મેં મારું પોતાની સંસ્થા સ્થાપી શુભમ થિયેટર, એમાં પરિવાર નાટક વસંત કાનેટકરનું, અનિલભાઈ મહેતાએ એનું રૂપાંતર કર્યું હતું. એમની પાસે પ્રસ્તાવ લઈને ગયો કે આ મુખ્ય ભૂમિકા કરો દાદાજીની. ત્યારે મને કે નરહરી, તું હવે પરિપક્વ થઈ ગયો છે, તું ટ્રેજેડીને કોમેડી કરી શકે છે, માટે તું મુખ્ય ભૂમિકા કર, જોઈએ તો હું તને એ નાટક ડિરેક્ટ કરી આપીશ. પણ આ ઠીક છે, અમે એને બાના તરીકે, ખાસ કરીને બાના, એ તો હું ઠીક છે, હું કબૂલ કરું છું, પણ તમે મને પ્રોમિસ કરો કે મારા બીજા નાટકમાં તમે કામ કરશો. પરિવાર નાટક ખૂબ સારું ચાલ્યું. એમની દીકરી સોનલ દત્ત પણ કામ કરતી, અરવિંદ ત્રિવેદી મારા દીકરાનો રોલ કરતા હતા, ઇન્દિરાબેન મારી સાથે દાદીનો રોલ કરતા હતા. નાટક ખૂબ ચાલ્યું. એ સમયમાં 25 શો થવા એટલે બહુ મુશ્કેલ હતું.
54 શો કર્યા, ખૂબ સફળ નાટક થયું. ત્યાર પછી જયારે મેં 87માં તિયજન નાટક કર્યું, સુરેશ રાજરાએ લખ્યું હતું ને વડિયા સાહેબે ડિરેક્ટ કર્યું હતું, ને એમને પ્રોમિસ પાડ્યું ને વિજયભાઈએ મારા નાટકમાં કામ કરીને મારા નાટકની શોભા વધારી. ખરેખર વિજયભાઈના અવાજમાં રણકો એવો છે ને કે પારકાને પોતાના બનાવી, બહુ સરસ પ્રેમમાં સ્વભાવ. અને એક દાખલો એક એવો આપીશ કે તમને એમ થશે કે એમને કલાકારો પાસેથી કેવી રીતે કામ લેતા અને કેવી રીતે એમને શાંતિથી સમજાવતા હતા. બિરલા પીડા કેન્દ્રમાં મોર્નિંગ શો હતો અને હું એ શો ભૂલી ગયો હતો, સવારનો શો હતો, સાવ ભૂલી ગયો હતો. આખે કંકુના સૂરજ આથમ્યા, એ જરીવાલા વસીમ જરીવાલાના ફાધર, એમને ગમે તેમ કરીને મારો કોન્ટેક્ટ કર્યો. હું રહેતો તો ભુલેશ્વર ને નીકળ્યો કાંદીવલીથી, તો વિજયભાઈને કહે છે કે શું કરવું છે, તો વિજયભાઈ કે નરહરી ને બોલાવી લો, નરહરી જોઈએ. હવે વિચાર કરો, 9 વાગ્યાનો શો, હું 9:30 મને જરીવાલા સાહેબનો ફોન આવેલો. હું આવ્યો ત્યારે ઓડિયન્સ છૂટતું હતું, મને એમ થયું કે નાટક તો પૂરો થઈ ગયો, ત્યારે મને કે નરહરી તું તારે મેકઅપમાં બેસ. તમે માનશો, એમને મારો ડાયલોગો ચાપસીભાઈ અને વિજયભાઈએ મારા ડાયલોગો વેચી લઈ મારા પાત્રને જીવંત રાખ્યું અને મને સેકન્ડ એક્ટમાં એન્ટ્રી કરાવીને નાટકમાં મને કામ કરવા માંડ્યું. એમાં રાગિણી દીપક બધા હતા, સરસ કલાકારો હતા, ઘણા સારા સર. અને છૂટ્યા પછી મને તો પરસેવો પરસેવો થઈ ગયો કે મારી શું હાલત થશે. ત્યારે વિજયભાઈએ મને એટલું જ કીધું કે નરહરી, કે તારી પાસે આવી આશા નથી રહી, આજે મને બહુ દુઃખ થયું છે, નેક્સ્ટ ટાઈમ આવું ના થાય. આ છે વિજયભાઈ. હિન્દી ફિલ્મમાં સૂર્યામાં સૂર્યા સાથે હીરો, હીરો સલાટમાં હીરો, નાટકમાં હીરો, અને માણસ તરીકે તો પારસ માણે. ખરેખર આંગળી પકડીને ઉપેન્દ્ર ત્રિવેદીની પકડીને રંગભૂમિ પર આવ્યો અને વિજયભાઈ ખભા પર બેસાડીને મને સારો કલાકાર બનાવ્યો. તે હું છેક સુધી 51 વર્ષ સુધી હું કાર્યરત રહ્યો, પ્રોડ્યુસ કર્યા, ડિરેક્ટ કર્યા, બધું જે કંઈ કર્યું મેં વિજયભાઈના નેજા હેઠળને એમના એમને એમના આશીર્વાદથી જ મેં કર્યું છે. સ્વર્ગલોકમાં જ્યાં પણ હશે એમને મારા કોટી કોટી વંદન. અસ્તુ. When I was 16 years old, I had done a couple of plays before that. There was a wonderful play which was adapted then into Marathi. In Gujarati, it was called Kevda na Dank. This play was performed by a very famous actress, Bhakti Barve. She was doing this play with my father and she was in a wheelchair throughout the stage performance. She had gone to Pune for something and there was a bus strike and she couldn't come back for the show, which was to happen on a Sunday. My father got to know of this on Monday, that she can't return. In 3 days, he asked me to perform what Bhakti Barve did, which was unfathomable at that time. Also, the entire thing being on a wheelchair, it required a lot of rehearsing and turning the chair around on stage. They couldn't get a chair because I believe there was a bus and a transport strike. I was told to learn the dialogues. All the artists were present on stage. They all helped me for 3 days. I think I got the chair only for 1 day to practice. And I performed on that Sunday and my father thought I was good. When he said good, that meant extraordinary. I was thrilled. There was also a time when Mr. Tarachand Barjatia came to see one of the plays and he wanted me to sign a contract for 3 films, Hindi films. But I was a little too young and I didn't really want to do the films, but I could have, one of the things. I had given my SSC exams and it used to take about 3 months for the results to come in. And that summer, my father was taking an entire troop to Africa, East Africa, Kenya and Tanzania. And after he saw me on stage, he thought I could do what was expected over there. So my mother and I went with him to East Africa. One of the most memorable
journeys of my life because apart from doing 56 shows in 2 months flat, we saw all the national parks. The people who hosted us took us to every park, the Kenya Safari Park, Gorongoro Crater, the Serengeti National Park. My God, that was my first vision of wild animals. And I was only 16, mind you. This was an unforgettable trip with my father. And he had taken a couple of pictures of me. He was an excellent photographer, a singer, an artist, all of that. And those photographs are my favorite. एक प्रभावशाली व्यक्तित्व, रौनक तो आवाज, पर आई थिंक खरा आत्मा स्टार कही सकाय एवं एमनु व्यक्तित्व. हूँ नानो तो त्यारे अमारी फेक्टरी में एमना नंदनवन फिल्म नो अमे शो राख्यो तो खास वर्करो माटे. ए फिल्म ने नेशनल एवॉर्ड मळ्यो तो एटले मारा माटे तो बहु मोटा स्टार हता. अने ज्यारे एमनी साथे मने प्ले नी ऑफर मळी वंचक मां तो हूँ हृदय खुश थई गयो हतो. वंचक मां एमनी साथे बीजा घणा मोटा मोटा एक्टर हता, निमेश देसाई, गोपी देसाई, रसिक दवे, इंदिराबेन, सोनल, कौस्तुभ त्रिवेदी. अने ए नाटक मां मारे भागे मात्र बे सीन हता एटले मारो विजयभाई साथे बहु पनारो पड़तो नहीं. पण आम એમને જોવું એટલે જરાક અંદરથી નર્વસ થઈ જાઉં, એકદમ ટેન્શનમાં આવી જાઉં. એના પછી લગભગ 2 વર્ષ પછી મને સમણા તો પંખીની જાત નાટક મળ્યું અને એમની સાથે ડાયરેક્ટ 5-1 સીન મારા. 5-1ની લગભગ આખું નાટક એટલો બધો નર્વસ રહેતો કે ઘણાને થયું કે આ રોલ કરી શકશે કે નહીં. ત્યાં સુધી કે જીઆરમાં તો એમ પણ વાત થઈ કે આને રિપ્લેસ કરીએ, છતાં એ કંઈ બહુ બોલ્યા નહીં, રિએક્ટ કરતા નહીં. અને મને પણ ડર લાગતો એટલે હું કાંઈ બહુ બોલતો નહીં. પણ જેમ તેમ કરીને બધું ગાડે પાટે ચડી અને શો થઈ ગયો. શો થયા પછી એમણે મને કહ્યું કે તું બહુ સારું કરે છે. બસ એકદમ રિલેક્સ થઈ ગયો અને ખુશ કે ચલો આવડા મોટા એક્ટરે મને આટલું કહ્યું એ મારા માટે ઘણું છે. પછી તો એમની સાથે લગભગ 100 શો થયા એટલે ખૂબ બધી વાતો થતી, એમના નાટકના અનુભવો સાંભળતો, ટૂર પર જઈએ ત્યારે ખૂબ વાતો થતી. થેન્ક યુ. વિજયભાઈ અને મુક્તાબેન સાથેના મારા સંબંધો બહુ જૂના છે. ક્યારથી સ્ટાર્ટ કરું? મુક્તાબેન મૂળ અમરેલીના હતા અને તેઓ જ્યારે ભણવા માટે મુંબઈ આવ્યા ત્યારે મારા પિતાશ્રી એમના ગાર્ડિયન થયા હતા. મુક્તાબેન અને વિજયભાઈ ભણતા હતા અને ત્યારે બે જણા મળ્યા અને નક્કી કર્યું કે બે જણાએ પરણવું. મુક્તાબેનના વડીલને પસંદ નહોતું કારણ કે તેઓ જૈન હતા જ્યારે વિજયભાઈ બ્રાહ્મણ હતા. પણ મારા પપ્પાની સમજાવટથી બેઉના લગ્ન થયા અને બેઉ અત્યાર સુધી એ પ્રસંગને યાદ કરી રહ્યા છે. એ વખતે તો બહુ નાનો હતો. ધીરે ધીરે હું મોટો થતો ગયો ત્યારે મને ખબર પડી કે વિજયભાઈ તો નાટકોમાં કામ કરે છે. એમનું મેં પહેલું નાટક જોયું તો મારા ધારણા મુજબ વારસદાર હતું અને પછી એક મેં બહુ સારું નાટક એમનું જોયું, નામ હતું ગુનેગાર. અને એમના નાટકોની પાછળ હું આમ કહી શકાય કે હું જરા પાગલ જેવો થઈ ગયો. મને એમની એક્ટિંગ બહુ ગમતી હતી. ધીરે ધીરે લગભગ 1960ની આસપાસ એમનું પહેલું ગુજરાતી પિક્ચર આવ્યું ઘર દીવડી. એના પ્રીમિયરમાં અમે ગયા હતા અને ઇન્ટરવલ પડ્યો ત્યારે વિજયભાઈ મારી પાસે આવ્યા અને મને પૂછ્યું કે નાટક આ પિક્ચર કેવું લાગે છે. ત્યારે મેં એમને કીધું, હું તો નાનો હતો, મને પિક્ચરમાં મજા નથી આવતી, મને નથી ગમતું. ત્યારે વિજયભાઈ હસી કાઢ્યું હતું અને કીધું કે નહીં, ખરી વાત છે, પણ હવે મારું પછીનું જે પિક્ચર આવવાનું છે એ હિન્દીમાં છે અને તને બહુ જ ગમશે, એ તું જોજે. એનું નામ છે ક્ષમા. પછી ક્ષમા આવ્યું. ક્ષમામાં એમની સાથે બે મોટી હિરોઈનો હતી, નિમ્મી અને સુરૈયા. પિક્ચરના રિવ્યૂ આવ્યા ત્યારે વિજયભાઈ હીરો હતા ત્યારે એમના વખાણ થયા અને કીધું કે હીરો બહુ રૂપાળો લાગે છે અને ઉર્દુ પણ બહુ શુદ્ધ અને સરખી રીતે બોલે છે, ભલે એ ગુજરાતી રહ્યા. ધીરે ધીરે એમના પછી બીજા પણ 2-3 પિક્ચર આવ્યા. પણ એમને એમાં જરા એક આવ્યું માં બેટા, એમાં મનોજ કુમાર સામે વિલન હતા. બીજું બનારસી ઠગ આવ્યું. પણ એમનું વધારે સારા પિક્ચરો આવ્યા ગુજરાતીમાં. એમને હીરો સલાડ આવ્યું એક પિક્ચર, એ બહુ સારું હતું. બીજું એક નંદનવન આવ્યું અને એ ગુજરાતી પિક્ચરોમાં એમને સારું સ્થાન જમાવી દીધું. અને ધીરે ધીરે એ ગુજરાતી પિક્ચરોમાં આગળ પડતા તો હતા જ, સાથે સાથે એમને ગુજરાતી નાટકમાં પણ કામ કરવાનું ચાલુ રાખ્યું. મને ખ્યાલ છે ત્યારે 1965-66ની આસપાસ એમના નાટકો આવેલા, બહુ ફેમસ હતા.
એક તો તું એકલો જાને રે એ બહુ નાટક બહુ ફેમસ થયું હતું, અને પછી બીજું એક બહુ ફેમસ નાટક આવેલું એક જ દે ચિનગારી, એના પરથી હિન્દીમાં પણ પિક્ચર બન્યું હતું આઈ થિંક બડી દીદી, અને પછી એવી રીતે નાટકોને કારણે બહુ ફેમસ થઈ ગયા. પછી જરા 1970ની આસપાસ દીપકભાઈ ઘીવાલા જોડે એમને નક્કી કર્યું કે જરા થોડી સ્ટાઇલ બદલવી જોઈએ, આપણે બહુ આપણે સિરિયસ નાટકો કર્યા, હવે કોમેડી નાટકો કરીએ. એટલે પછી એમને કોમેડી નાટકો રજૂ કર્યા, ધર્મની પત્ની, ચકડોલ. ચકડોલ પરથી પણ હિન્દી પિક્ચર બન્યું હતું, બહુ ફેમસ હતું. એનું નામ હતું આજ કી તાજા ખબર. અને ધીરે ધીરે એ બહુ જાણીતા ગુજરાતી કલાકાર તરીકે પ્રસિદ્ધ થઈ ગયા. આ તો એમની પ્રોફેશનલ વાતો હતી, પણ એની સાથે મારા પર્સનલ સંબંધો પણ બહુ સારા રહ્યા. મારી સગાઈ વખતે પણ અને મારા લગ્ન વખતે પણ એમને મારે બહુ મદદ કરી, અને મુક્તાબેન તો મારા હજુ સુધી બેન જેવા જ રહ્યા છે. અને પછી મને ખ્યાલ છે કે મારા પિતાશ્રીના મેરેજની ગોલ્ડન જ્યુબિલી હતી ત્યારે પણ તેમણે અમને બહુ સારી મદદ કરી હતી, અને ગોલ્ડન જ્યુબિલી અમે ઉજવી અને એના થોડા સમયમાં જ વિજયભાઈ આ દુનિયા છોડીને જતા રહ્યા હતા. તો એમની યાદો હંમેશા અમારી સાથે રહી છે અને એને અમે કદી ભૂલી શકવાના નથી. શ્રી વિજય દત્તની ફર્સ્ટ ડેથ એનિવર્સરીના દિવસે અમારા મમ્મી શ્રીમતી મુક્તા ભટ્ટે સરસ પુસ્તક ચમકતો ચહેરો રણતો અવાજનું વિમોચન શ્રી જયંતિ દલાલ, શ્રી જસવંત મહેતા, શ્રી બકુલ રાવળ અને કલા ગુર્જરીના અમૂલ્ય સહયોગથી વિમોચન કરાવ્યું. ત્યારબાદ મુંબઈ મહાનગરપાલિકાએ ખૂબ જ સરસ સન્માન આપ્યું, જે પાલા જ્યુ સ્કીમમાં નાટ્યકાર વિજય દત્ત ચોક નામકરણ કરીને મહારાષ્ટ્રમાં એક ગુજરાતી એક્ટરને આટલું સન્માન આપવું ખૂબ જ ગૌરવની વાત છે. ભવિષ્યનો ઇતિહાસકાર જ્યારે 20મી સદીના નાટ્યરંગ, અભિનય કલા અને કલાકારનું વિહંગાવલોકન કરશે ત્યારે સંસ્કૃત સમાજના મનોરંજન માટે શ્રી વિજયભાઈએ જે ભાગ ભજવ્યો છે તેનાથી અવશ્ય આશ્ચર્યમુક્ત થશે. લોકલાલીલા એવા તેમના નાટક એક જ દે ચિનગારી, તે નાટક નાટ્ય રસિક પ્રેક્ષક શ્રી રસિકલાલ વકીલ સાહેબે આ નાટક 50 વાર જોયું. પણ શા માટે? કારણ આ નાટક રસિક શ્રી રસિકભાઈ કલા પારખું અજબ ગજબના સંવેદનશીલ પાત્રમાં જે કલાકાર ઓતપ્રોત થઈ જાય ત્યારે તેની કલા નિખરીને પ્રેક્ષકના હૃદયને શું અસર કરે છે તેનું બેનબન ઉદાહરણ એટલે એક જ દે ચિનગારી નાટકમાં શ્રી વિજયભાઈ એક ડાયલોગ બોલે અને તેની આંખમાંથી જે અશ્રુબિંદુ પડે તે ખરેખર સહજ હોય, ન કોઈ ગ્લિસરીન વાપરે કે ન કંઈ બીજા પ્રયોગ હોય, એવું દરેક શોમાં થાય તે જોવા જ શ્રી રસિકભાઈ વકીલ સાહેબે 50 વાર નાટક જોયું અને એમાં ક્યાંય કચાસ ન હતી. લક્ષ્મી અને વાણી આ બંને આભૂષણ બનીને શોભાવાનું કાર્ય કરે છે. લક્ષ્મી સુવર્ણ એટલે સોના સ્વરૂપ છે, વાણી વર્ણ એટલે અક્ષર સ્વરૂપ છે. દુનિયામાં સુવર્ણ અલંકારોનું સ્થાન માન ઘણું જ છે, છતાં બહુ તો હાથ પગ આદિ શરીરના બાહ્ય અંગો પર જ સ્થાન પામીને એને શોભાવી શકે છે. જ્યારે વાણી વર્ણરૂપ હોવા છતાં અંતરાત્માને સુશોભિત બનાવવાનું મહાકાર્ય શ્રી વિજયભાઈએ તેની આંતરસૂઝ જન્મજાત કલા દ્વારા સૌને અચંબિત કરીને દેખાડ્યું છે. જેનું મૂલ્ય આંકી શકાય એવું નથી, તે અમૂલ્ય છે. શ્રી વિજયભાઈ સત્ય અને સૌંદર્યના ઉદ્ઘાતા હતા. તેઓ ચિરકાળ સુધી દરેક નાટ્યપ્રેમીના હૃદયમાં સ્મરણીય બનીને રહેશે. શ્રી વિજયભાઈ કહેતા કે મારા માટે કલા એ જ પરમેશ્વર છે. એ કલાકાર જીવને વ્યોમ વિહારના વિહંગને અસીમ આકાશ પણ ઓછું પડે એવી ઉત્કટતા અને આકાશને પેલે પાર લઈ જતી તેમની સાહજિક જન્મજાત કલા કરિતાને આજ યાદ કરીને વંદન કરીએ. પરમ આદરણીય મુક્તાબેન જીવનું પિયર અમરેલી અને મારા મમ્મી પૂજ્ય કંચનબેન બંને બાળ સખા અને તેમની શૈશવની મૈત્રી આજીવન રહી અને અમારી પેઢી સુધી વિસ્તરી છે તેનો આજીવન આનંદ રહેશે. અસ્તુ. ઘણા ઓછા કલાકારોના નામ પરથી રસ્તા ચોકનું નામકરણ થતું હોય છે, એમાંના જ એક એટલે નસીબવંતા વિજય દત્ત સાહેબ. જુહુ વિલેપાર્લા
મુંબઈના વિજયદત્ત ચોક પરથી પસાર થવું એટલે ગર્વની લાગણી અનુભવાય. એવી જ રીતે વિજયદત્ત સ્મૃતિઅંકનું પ્રકાશન થયેલું હતું. દિગ્ગજ રંગકર્મી ઇબ્રાહીમ અલકાઝી પાસે તેઓએ નાટકની તાલીમ લીધી અને તેઓ મુંબઈ આવ્યા. એ જમાનામાં ગોગોલનું મૂળ નાટક હતું જેનું મુરલી ઠાકુરે મરાઠી નાટકનો અનુવાદ કરેલો અને એનું ગુજરાતી નાટક એટલે ચંદ્રવર્ધન ભટ્ટનું અમલદાર. એના પછી વારસદાર નાટક આવેલું જેમાં તેમણે કામ કરેલું. એવી જ રીતે ડબલ્યુએસ પેનલેનું અંગ્રેજી નાટક આવેલું ચાર્લીઝ આંટ જેનું મરાઠીકરણ થયું મોરુચી માવશી અને ગુજરાતીમાં તેનું રૂપાંતર થયું મનુની માસી. જૂનું નાટક જૂની રંગભૂમિનું નાટક આવેલું હતું સંસ્કાર લક્ષ્મી જેમાં તેમણે કામ કરેલું હતું. હાર્વેનું એક નાટક આવેલું જેનું ગુજરાતીમાં થયું મસ્તરંગ. એવી જ રીતે વિમ્પલ્સ ઓફ ધ બેરેટ સ્ટ્રીટ અંગ્રેજી નાટક હતું જેનું મરાઠીમાં રૂપાંતર થયું સુંદરમી હોનાર જેનું ચંદ્રોદન ભાટે અનુવાદ કર્યો દીદી. સાહેબ વિજયદત્ત સાહેબ હિંમતવાળા આવ્યા કે એ જમાનામાં મુંબઈ કોણાચી જેવા સ્ફોટક વિષય પર તેમણે નાટક લખેલું હતું. એવી જ રીતે એક મરાઠી નાટ્યલેખક હતા જેના નાટ્યાનુવાદ ગુજરાતીમાં થતો હતો તો એ ગુજરાતી એ મરાઠી નાટ્યલેખકે એવો હઠાગ્રહ સેવ્યો કે તેમને એકસાથે 100 નાટકની રોયલ્ટી ચૂકવવામાં આવે અને આ નાટકના હજી 10 જ પ્રયોગ થયેલા હતા. પણ વિજયદત્ત સાહેબ તોરીલા એવા કે તેમણે હિંમતથી 100 નાટકની એકસાથે એ જમાનાની મોટી રકમ 10,000 રૂપિયા તે મરાઠી નાટ્યલેખકને આપી અને અનેકોના મોઢા સિવાય ગયા. વિજયદત્ત સાહેબ નવી નવી ટેકનિકનો ઉપયોગ કરતા, જેમ કે જેક નાઇફ પદ્ધતિ જેની અંદર પ્રોજેક્ટ કરેલી ફિલ્મ તખતા ઉપર એવી રીતે રજૂ કરતા કે પ્રેક્ષકોને ખબર જ ન પડે કે ફિલ્મ ક્યારે શરૂ થઈ અને એવી જ રીતે ફિલ્મ ક્યારે પૂરી થાય અને નાટક ક્યારે શરૂ થયું એ પણ પ્રેક્ષકોને ખબર ન પડતી. તેઓનો પાત્રાભિનય જરા હટકે હતો, જેમ કે એક ખૂંદવાળું પાત્ર અમાનુષની અંદર વિચિત્ર મેકઅપ હતો. એવી જ રીતે તેઓ નીતિ નિયમના પણ એટલા ચુસ્ત અને આગ્રહી હતા કે બદલતા જમાનામાં ડબલ મિનિંગના સંવાદ આવતા અને અશ્લીલતા આવતી જે તેમને પસંદ ન હતી. યોગેન્દ્ર દેસાઈનું એક નૃત્યનાટિકા આવેલી નૂરજહાં જેમાં આશા પારેખ હિરોઈન હતા. મરાઠી પિક્ચર આવેલું મિસ તુજી પ્રિયા જેમાં જયશ્રી ગડકર હિરોઈન હતા અને તેઓ હીરો હતા. તેઓએ મરાઠી નાટક મરાઠી ફિલ્મમાં કામ કરેલું અને હિન્દી ફિલ્મમાં પણ કામ કરેલું અને ગુજરાતી ફિલ્મમાં પણ કામ કરેલું હતું. તેઓએ દૂરદર્શન ટીવી અને રેડિયોમાં નાટ્ય રૂપકોમાં કામ કરેલું હતું. વિજયદત્ત જ્યારે વિજયદત્ત હતા અને વિજય ભટ્ટ હતા ત્યારથી મારો એમની સાથે પરિચય. 1951માં ભવન્સ કલા કેન્દ્રની આંતરકોલેજ નાટ્ય સ્પર્ધા શરૂ થઈ એ પછી 1953માં પહેલીવાર વિજયભાઈ ભવન્સ કોલેજ અંધેરીમાંથી નાટક લઈને આવ્યા ત્યારે મેં એમને તખતા ઉપર પહેલીવાર જોયા. કારણ કે હું 1952માં જેવીએસમાં દાખલ થયો પણ મેં નાટકો જોવાનું શરૂ કર્યું હતું 1953થી. એ પછી 2 વર્ષ વીત્યા અને 1956માં વિજયભાઈ ગવર્મેન્ટ લો કોલેજમાંથી સ્ટેશન માસ્ટર નામનું નાટક લઈને આવ્યા જેમાં કૃષ્ણકાંત શાહ અને વિજયભાઈની મુખ્ય ભૂમિકાઓ હતી. કૃષ્ણકાંત શાહ એટલે જે પછી આઈઆઈટી માટે કદમ મિલાકે ચાલુ કર્યું અને પછી અમેરિકા જઈને હોલીવુડમાં મોટા પ્રોડ્યુસર થયા, એ કૃષ્ણકાંત એવા નાયકનો ભૂમિકા ભજવતા હતા અને વિજયભાઈ એક ખલનાયકના કલરવાળી એક ભૂમિકા ભજવતા હતા. પણ જોવાનું એ છે કે આ ખલનાયકની ભૂમિકામાં વિજયભાઈએ શ્રેષ્ઠ અભિનયનું એ વર્ષનું ઇનામ મેળવેલું. આંતર કોલેજના સ્પર્ધાના જે વર્ષો હતા એમાંથી જે વિદ્યાર્થીઓ બહાર આવ્યા એવો પછી એમને મુખ્ય પ્રવાહના નાટકોમાં કામ બન્યું.
પરંતુ વિજયભાઈ તો 1956માં ઇનામ મળ્યું, એ પહેલાં 1955થી એમણે ત્રિયંકી નાટકોમાં કામ કરવા મળ્યું. 1955માં ચેતવંત ભટ્ટે એમણે અમલદાર નાટક નામના નાટકમાં લીધા અને 1955થી શરૂ કરીને તે લગભગ 10 વર્ષ સુધીમાં વિજયભાઈએ ભટ્ટ સાહેબના લગભગ 12 નાટકોમાં કામ કર્યું મુખ્ય ભૂમિકાઓમાં. આમ 1955થી એમને નાટકો મળ્યા તો 1956થી એમને ગુજરાતી ફિલ્મો મળવાની શરૂ થઈ અને એ પછી તો એમણે ઘણી ફિલ્મો કરી. પહેલાં નાયકની ભૂમિકાઓમાં કરી, પછી ચરિત્ર ભૂમિકાઓમાં કરી. હિન્દી ફિલ્મોમાં પણ એમને કામ મળવા માંડ્યું અને છેલ્લે તો એમણે પોતે એક નાયકની ભૂમિકા, શમા નામની ફિલ્મ હતી, એમાં નાયકની ભૂમિકામાં હતા અને સામે બે હિરોઈન હતી, એક સુરૈયા અને બીજા ડિમ્પી. એટલે આ રીતે વિજયભાઈની પ્રવૃત્તિ ગુજરાતી નાટકો, હિન્દી ફિલ્મો, ગુજરાતી ફિલ્મો એમ ચારે બાજુ ફેલાયેલી હતી. કે વિજયભાઈ આ નાટકો શરૂ કર્યા પછી નિર્માતા તરીકે પણ નાટકો શરૂ કર્યા હતા અને 1965 કે 1966માં એમણે એક જ તે ચિંતગારી નામનું નાટક કર્યું. એક મરાઠી નાટક હતું, દીવા જરૂર એ સારી રાત, એના ઉપરથી એમણે નાટક કરેલું. હવે નાટક પહેલાં 3-4 શો ઠીક ઠીક ચાલ્યું, પછી જરા વધારે સારું ચાલવા માંડ્યું, પણ 10-એક શો થયા ત્યારે એ નાટકના મૂળ લેખકે વિજયભાઈને ફોન કરીને કહ્યું કે કોઈ ભાઈ મને મળવા આવ્યા છે અને એ કહે છે કે તમે મને તમારા નાટકના ગુજરાતીકરણના મને જો રાઇટ્સ આપો તો હું તમને 100 પ્રયોગોની રોયલ્ટી એક સાથે અગાઉથી આપી દઉં. તો તમે તો મને 10 શોની રોયલ્ટી આપી છે, પણ જો તમે મને 100 શોની રોયલ્ટી એક સાથે આપી દેતા હો તો તમને જ હું રાઇટ આપું અને આ ભાઈને હું ના પાડી દઉં. હવે આ એક જાતનું બ્લેકમેલિંગ કહો, દબાવ કહો, જે કંઈ કહો એ. પણ નાટકના બધા કલાકારોએ વિજયભાઈના બધા મિત્રોએ સલાહ આપી કે તું જવા જા, છોડી દે નાટક. કારણ કે 100 શો એ વખતે ગુજરાતી નાટકના થવા એ તો બહુ મોટી વાત હતી. ત્યારે આ મંડળના શોઝ, બારગામની ટૂરો એવું કશું હતું નહીં. એક નાટક બહુ જ સુપરહિટ થયું હોય તો પણ એને 100-125 શો થતા લગભગ 2 વર્ષ નીકળી જાય. તો આ તો આ અગાઉથી એને 10,000 રૂપિયા આપી દઉં, એક શોની રોયલ્ટી 100 રૂપિયા હતી ત્યારે, એટલે 100 શોના 10,000 રૂપિયા આપી દેવા પડે. એ આપી દો અને નાટક ન ચાલ્યું, 15-20-25 શોમાં બંધ થઈ ગયું. તો પણ વિજયભાઈ નહીં મને કે નહીં કે મારે તો આ નાટક કરવું છે, ચાલે કે ન ચાલે હું એને રોયલ્ટી આપી દઉં છું. એને 10,000 રૂપિયાની રોયલ્ટીનો ચેક આપી દીધો અને પછી એ નાટકે 100 નહીં 125 થી પણ વધારે પ્રયોગો કર્યા. એટલે એ જોવાનું કે એમને બધા એને ના પાડતા હતા, પણ એમને પોતાને આત્મવિશ્વાસ, પોતાની જાત ઉપર, પોતાના નાટક ઉપર એમને ખાતરી હતી કે ચાલશે. અને નાટક એમને એટલું ગમેલું કે દાખલા તરીકે ન થાય તો પણ, મને નુકસાન થાય તો પણ મારે તો આ નાટક કરવું છે. એટલે આ હતા વિજય દત્ત. વિજયભાઈમાં એક ધીરોદાત નાટક સંસ્કૃત નાટ્યશાસ્ત્રની દ્રષ્ટિએ કહેવામાં આવે છે, એ બધા જ લક્ષણો હતા. સુંદર પ્રતિભાવાન વ્યક્તિત્વ, સોહમનો ચહેરો, એમના અવાજની તો શું વાત કરવી, એ તો બધા જાણે છે કેવો એમનો અવાજ હતો. અને અભિનય ક્ષમતા, આ બધું ભેગું થાય ત્યારે ધીરોદાત નાટક થાય. ગુજરાતી રંગભૂમિ ઉપર આ બધું ભેગું થાય એવા બહુ ઓછા નાયકો આપણને જોવા મળ્યા છે અને એમાંના એક આપણા વિજયભાઈ હતા. અને મુક્તાબેન સતત રીતે એમના જીવનમાં અને એમના નાટ્ય જીવનમાં એમની સાથે રહ્યા, એમને સધિયારો આપ્યો, એમને ઉત્તેજન આપ્યું, એમને કોઈ દિવસ કુટુંબની ચિંતા કરવાની પેલી તક ન આપી. કારણ કે કુટુંબની ચિંતા મુક્તાબેન કરતા રહેતા. હવે તો મુક્તાબેન અમેરિકા જઈને રહ્યા છે દીકરીઓ સાથે, પણ મુક્તાબેનનું પણ વિજયભાઈની જે આજે સમૃદ્ધ અને સફળ કારકિર્દી રહી એમાં એમનું પણ સરસ યોગદાન છે. થેન્ક યુ વેરી મચ. અભિનય જેની અભિરુચિ અને ગુજરાતી રંગભૂમિનો વિકાસ જેની અભિલાષા, એવા અલગારી વિજયભાઈને સૌથી પહેલાં હું પ્રેક્ષક તરીકે મળી. એમના નાટકો જોવા જતા ગમતા અને આનંદથી ઘેરે આવતા. આજે પ્રશ્ન થાય છે કે એમના નાટકો શા માટે ગમતા, એમના નાટકોમાં કંઈક ને કંઈ વિવિધતા કરતાં નવીનતા હતી. જેમ કે એમને અનુકંપા નાટક કર્યું હતું, હવે એમાં મર્સી કિલિંગનો આખો એમને વિષય લીધો હતો. આટલા વર્ષો પહેલાં મર્સી કિલિંગ એ શબ્દનો અર્થ પણ ઘણાને નહોતો ખબર.
ત્યારે એને એ વિષય લઈને આખું નાટક ભજવ્યું. અથવા તો એક રાત એક મર્ડર મિસ્ટ્રી, એ પણ બે પાત્રી. અથવા તો દાખલો લઈ તો ધૂપછા, ધૂપછામાં આખી સેટિંગની પરિકલ્પના નવીન હતી. અને આ બધા ઉપરાંત વિજયભાઈનો અભિનય, એમની પર્સનાલિટી એટલી મેગ્નેટિક હતી કે સ્ટેજ ઉપર આવે અને ઓડિટોરિયમમાં બધા માણસો ટટ્ટાર થઈને બેસી જાય, આમ તેમ બેઠા હોય એમને ટટ્ટાર થઈને બેસી જાય. અને પછી તો વિજયભાઈની લાક્ષણિક અદા, એમનો રણકતો અવાજ અને એમની સ્ટાઇલ લોકો પણ છવાઈ જતા. અને આ જ કારણ હતું કે વિજયભાઈના નાટકો બધાને ગમતા હતા. આવા વિજયભાઈની એક ખાસિયત હતી તે એ કે એમના અભિનયનું સ્તર એક સરખું જ મેઇન્ટેન રહેતું, એક સરખું જ રહેતું. એમાં કોઈ ઊંચું નીચું નહોતું આવતું. ભલે એ ભારેલો અગ્નિ જેવો સિરિયસ નાટક હોય કે પછી ધર્મની પત્ની જેવી કોમેડી હોય, પણ એમનો અભિનય એક સરખો, એમાં સમતોલતા જળવાઈ રહેતી. કોઈ એમ ન કે વિજયભાઈનો આ નાટકમાં અભિનય થોડો ઊણો પડ્યો. આવા વિજયભાઈને મનમાં હંમેશા એક વિચાર આવતો કે જો ગુજરાતી રંગભૂમિને જીવંત રાખવી હોય તો નવા કલાકારો તૈયાર કરવા ખૂબ જ જરૂરી છે. એ હંમેશ કહેતા કે અમારો જે લોટ છે, અમે જે સિનિયર હવે થયા, અમે નહીં હોઈએ ત્યારે એક વોઇડ ક્રિએટ થઈ જશે. એ પૂરવા માટે, એ શૂન્યાવકાશ પૂરવા માટે નવા કલાકારો તૈયાર હોવા જરૂરી છે, નહીં તો ગુજરાતી રંગભૂમિ તો જીવંત જ નહીં રહે. અને એને માટે કલાકારો તૈયાર કરવા એટલે માત્ર જોયું અમને આમ કહું એમ નહીં, સાયન્ટિફિક રીતે એમને એક સ્કૂલમાં એક એકેડેમીમાં તૈયાર કરવા પડે તો જ એ લોકો રંગભૂમિને પણ સારી રીતે જીવંત રાખી શકે, એનો વિકાસ કરી શકે, આગળ વધારી શકે. અને આ એમનો જે વિચાર હતો તે 1988માં મૂર્તિમંત રૂપ પામ્યો. એ રીતે કે એમનો પ્રિય પુત્ર પરાગ આકસ્મિક મૃત્યુ પામ્યો અને એની યાદમાં એમને પરાગ વિજય દત્ત ડ્રામા એકેડેમી મીઠીબાઈમાં શરૂ કરી. ત્યારે મારો ને એમનો પરિચય થયો એ રીતે કે મેં પોતે પણ નાટ્ય શિક્ષણ લીધું હતું, એમને મને કહું કે તમે પણ આ એકેડેમીમાં જોઈન થાઓ. એ એકેડેમીમાં જોડાયા પછી મને વિજયભાઈનો ખૂબ જ નજીકથી એમનો પરિચય થયો. સૌથી પહેલું તો એમની ખાસિયત એટલે શિસ્તબદ્ધતા, ખૂબ જ શિસ્તબદ્ધ હતા, આમ તેમ કંઈ ચાલે જ નહીં. એ સાથે વિદ્યાર્થીઓને કંઈક પણ જો ડિફિકલ્ટી હોય તો એ લોકો વિજયભાઈને નિસંકોચ એપ્રોચ કરી શકે. એ બધા જ વિદ્યાર્થીઓને પોતાના સંતાનોની જેમ જ રાખતા, હંમેશા કહેતા કે ઈશ્વરે મારી પાસેથી એક પરાગ લઈ લીધો, પણ કેટલા બધા પરાગો મને આપ્યા છે. હવે કલાકારોને શિક્ષણ તો આપ્યું, પણ એમની જે કળા છે એ દેખાડવી ક્યાં? શરૂઆતમાં તો એકેડેમીમાંથી બહાર પડ્યા એટલે તરત કોઈ નાટકમાં કે કોઈ ટેલિવિઝન શોમાં કે કોઈ ફિલ્મમાં તરત તો કામ ન મળે. એમને પોતાની કળા દેખાડવી ક્યાં? એને માટે એક પ્લેટફોર્મ જોઈએ. અને એ પ્લેટફોર્મ પૂરું પાડ્યું વિજયભાઈના પત્ની શ્રીમતી મુક્તાબેન વિજય દત્ત. મુક્તાબેનનો એવો વિચાર હતો વિજયભાઈના અવસાન પછી કે વિજયની સ્મૃતિ કાયમ રહે એવું કંઈ કરવું છે. અને એવું કરવું છે કે લોકોત્સવ જેવું કંઈ કરવું છે કે જ્યાં બધા લોકો આવે, કલાકારો પણ આવે, પ્રેક્ષકો પણ આવે, એકમેકને મળે, હળે મળે, પોતાના વિચારોનું આદાન પ્રદાન કરે, એવી જાતનું કંઈક કરવું છે. એથી એમને કલા ગુજરી સંસ્થા જે વિલેપાર્લેમાં સ્થિત છે, અને કલા ગુજરી એટલે ગુજરાતની દસેય કળામાં
કંઈક ને કંઈક કરતી રહે છે. મુક્તાબેન કલા ગુજરીને મળ્યા, એમને વાત કરી અને એમાંથી જન્મ થયો વિજય દત્ત એકાંકી નાટ્ય સ્પર્ધા. સ્પર્ધા શરૂ થઈ, ખૂબ સરસ રીતે ચાલી. દર વર્ષે એમાં ભાગ લેનારા કલાકારો વધતા જ ગયા અને માત્ર મુંબઈ પૂરતી મર્યાદિત ન રહી પણ સુરત, બરોડા, અમદાવાદથી પણ એન્ટ્રી આવવા માંડી. આમ આ સ્પર્ધા આગળ વધતી ગઈ, આજે પણ એ ચાલે છે. એમાં કેવું જોઈએ કે કલા ગુર્જરી સંસ્થાનું, એના કાર્યકરોનું પણ બહુ મોટું પ્રદાન છે. બહુ હોંશથી એ લોકો એ એરેન્જ કરે છે સ્પર્ધા. અને આ રીતે મુક્તાબેનનું જે સ્વપ્ન હતું કે વિજયભાઈની નાટ્ય પ્રત્યેની નિષ્ઠાની સુગંધ પ્રસરતી રહે, એ પ્રસરતી રહી છે. જિંદગીમાં તમે ક્યારેક એવા વળાંક પર આવીને ઉભા રહી જાઓ છો ત્યારે તમને ખબર નથી પડતી કે તમારે શું કરવું જોઈએ. તમે ધારો છો એ નિયતિ નથી કરતી, ને નિયતિ શું કરવાની છે તમારા માટે એ તમને ખબર નથી પડતી, અથવા તમને ખબર પડવા દેતી નથી. મારી સાથે પણ આવું જ થયું. કોલેજ કાળ દરમિયાન મૂળરાજ રાજડાનું નાટક કરતો હતો, હું અને દાદુ. એ વખતે મૂળરાજભાઈએ કહ્યું કે બહુરૂપી નવા કલાકારોની શોધમાં છે, તમે પહોંચી જાઓ. હું અને દાદુ તો પહોંચી ગયા ત્યાં, અમારું સિલેક્શન થઈ ગયું. ને આ રીતે અમારો ભેટો વિજયભાઈ સાથે થયો. એટલે જોવા જઈએ તો પદાર્પણ હતો અમારો. એટલે ગળથૂથીમાં અમને ગળથૂથી વિજયભાઈએ ભાઈ. બહુરૂપીનું એક નાટક હતું અભિમાન, જેમાં ભૂપેન્દ્રસિંહ એક ગઝલ ગાતા હતા, જેની એક કડી હતી, યે પસ્તી હૈ તો યે બુલંદી હૈ. પસ્તીમાં, પાયામાં આજે અમે જે પણ વિજય હાંસિલ કર્યો છે અમારા એક્ટિંગની પ્રવૃત્તિમાં, એક્ટિંગના જીવનમાં, એનો પાયો વિજયભાઈ છે. અને વિજયભાઈ થકી અમે લોકો આજે વિજય પામ્યા છીએ. જો શરૂઆત મારી સાથે આવા સારા ડિરેક્ટરથી ન થઈ હોત તો કદાચ હું આ લેવલ સુધી પહોંચ્યો પણ ન હોત, મારી એક કારકિર્દી બની પણ ન હોત નાટ્ય જીવનમાં. કારણ કે મારો તો, મારી ભાષા જ કાઠિયાવાડી મૂળે ભાષા, એટલે મારો સ શ અને શ, એટલે તો મને એ બહુ વિચિત્ર લાગે. લખવામાં ત્રણ શ આવે મને ખબર છે, સ શ અને શ, પણ બોલવામાં ત્રણ શ આવે તો ઇમેજિન પણ નહોતો કરી શકતો. ને જ્યારે પહેલી વાર રિહર્સલમાં હું જ્યારે બોલ્યો શ ને બદલે સ, તો વિજયભાઈ તો ખડખડાટ હસી પડ્યા. પણ એક વાત કહું, વિજયભાઈનું હસવાનું બહુ મોહક હતું. તમે એના પ્રેમમાં પડી જાઓ, તમને ખેંચી લે તમારી તરફ. એટલે જ્યારે મને બોલાયો એટલે આમ થોડો ક્ષોભ થતો હતો, પણ મને ડર નહોતો લાગતો. મને કે પ્રતાપ, સ ને શ એ શું મળે, શ શ ને હું બોલું સ સ, મને કે શ ને સ બોલ. ઠીક છે, મને કંઈ કામ કર. બહુ એને મહેનત કરી પણ મને કંઈ બહુ ફાયદો નહીં. મને કંઈ કામ કર, તું હવે સ શ વાળા ગીતો ગા, તને એની પ્રેક્ટિસ પડશે. સારું, એ તો ગુરુદેવે કહ્યું એટલે કરવાનું. હું તો મંડી પડ્યો, જેમાં સ અને શ આવતા એ જ ગીત ગાવાના. તો મનમાં ને મનમાં બેસુરો હતો એટલે બહુ તો ગવાય નહીં મોટેથી, એટલે મનમાં ને મનમાં બધા ગીતો ગાયા કરું. ને એ વખતે હું 40 સિસ્ટમમાં મુંબઈમાં રહેતો હતો, સાઉથ બોમ્બેની અંદર, એટલે ઇસ્ત્રીને બધું જાતે જ કરતા અમે લોકો. એટલે ખાતા, પીતા, ઉઠતા, બેસતા, બસ બસ ગીતો જ ગાવાના. એટલે એકવાર હું ઇસ્ત્રી કરતો હતો ને ગીતમાં કોઈ તલ્લીન થઈ ગયો, શ પકડીને ચાલવાનું, શ શ ઇસ્ત્રી ચાલુ કર્યું, તલ્લીનતા આવી ગઈ ને શર્ટ મારું બળી ગયું. અને જે મારી ઘરમાં મારી હાલત થઈ છે, અને ઘરમાં એ વખતે મેં ખાસ કહ્યું પણ નહોતું કે હું નાટકમાં કામ કરું છું. મેં વખતે બહાના કાઢેલા કે હું નામું લખવા માટે જાઉં છું. શૈલેષભાઈ જયારે વાત કરે, વિજયભાઈ જયારે મેં વાત કરી ત્યારે વિજયભાઈ તો કડકડાટ હસી પડ્યા. કે સરસ સરસ, આમાંથી શીખવા મળશે તને. પણ પછી મારા સ શ ને શ એટલા બધા ક્લિયર થઈ ગયા, એટલે વિજયભાઈ કે પ્રતાપ હવે સ ને શ ધીરે બોલ, તારા બીજા બધા શબ્દો સંભળાતા જ નથી, માત્ર સ શ ને શ જ સંભળાય છે.
ઘણું બધું શીખવાડ્યું વિજયભાઈએ. વિજયભાઈનો એક હું નાટક જોવા ગયો તો પાટકરની અંદર, અનુકંપા કે તુચ્છા, એમાં વિજયભાઈનો એક સીન હતો જેમાં એની આંખમાંથી આંસુ નીકળે છે, તો એકદમ અતપ્રભ થઈ ગયો. તો આ આંસુ કેવી રીતે, કારણ કે મારી શરૂઆત જ એટલે મને કંઈ નાટક સાથે કંઈ બહુ લેવા દેવા હતી નહીં, એટલે હું તો બેક સ્ટેજમાં ગયો અને વિજયભાઈને કીધું, વિજયભાઈ તમે બોલું આંખમાંથી આંસુ કાઢ્યું એ તમે લગાડ્યું શું એ વખતે ખબર ન પડી? ત્યારે એને મને બહુ જબરદસ્ત પાઠ શીખવાડ્યો અને કે પ્રતાપ, સીન કરતી વખતે તમારે ફીલ કરવું પડે, સમજવું પડે. જો તમે અંદર સમજો ને તો એને એક્સપ્રેશન ઓટોમેટિક બહાર આવે. તમારે સમજો કે આવો એક સીન કરવાનો છે જેમાં આંખમાં આંસુ આવવાના છે, તો તમારી એક એવી કોઈ ઘટના જેની સાથે તમારું કોઈ પ્રિય પાત્ર સંકળાયેલું હોય, અથવા તમારા પાત્ર સાથે, પ્રિય પાત્ર સાથે, તમારા પોતાના પાત્ર સાથે એવું કંઈક બની ગયું હોય, એને મગજમાં લાવો. ઓટોમેટિક એના રિએક્શન તમારા ચહેરા પર, તમારી આંખમાં આવશે, એ હાવભાવ ઓટોમેટિક આવશે, કરવાની જરૂર નહીં પડે. સાચું કહું તો એ વખતે મારા પલ્લે કંઈ બહુ પડ્યું ને, મેં હાય આ કરી. વર્ષો પછી થોડો હું મેચ્યોર થઈ ગયેલો પછી નાટક કરતા કરતા મારી આંખમાંથી આંસુ આવી ગયા. એ આંખમાં આંસુ આવવા ને નજરની સમક્ષ વિજયભાઈ આવ્યા. હું મનમાં ને મનમાં એને પ્રણામ કર્યા કે ત્યારે તમે જે શીખવાડ્યું હતું એ આજે કામ આવ્યું છે. આવી તો ઘણી બધી વસ્તુ શીખ્યા અમે લોકોની પાસે. રંગ દેવતાની બંદગી કરતા એમણે શીખવાડ્યું, ને લાલુભાઈએ જીવનમાં જિંદગી કેવી રીતે શીખવી એ શીખવાડ્યું. આ બંદગી અને જિંદગીનો સરવાળા હે અમારા જીવનમાં ગંદકીની બાદબાકી કરી નાખી. એ વખતના સંસ્કાર હજી પણ અમે લોકો લઈને ચાલીએ છીએ. હજી સિરિયલ પણ કરીએ, નાટકો પણ કરીએ, જે પણ કરીએ, પણ એ બધી અમને અડી નથી. રંગભૂમિને જેટલા આશીર્વાદ છે એટલા જ શ્રાપ છે, પણ અમને શ્રાપ કોઈ દિવસ લડ્યા નથી, માત્ર ને માત્ર અમને આશીર્વાદ મળ્યા છે. એ માટે બહુરૂપીનો, વિજયભાઈનો, લાલુભાઈનો જેટલો પણ આભાર માનીએ એટલો ઓછો છે. અંતે હું એટલું જ કહીશ, ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવ મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. થેન્ક યુ. વિજયભાઈ સાથે કામ કરવા માટે હું ખૂબ એક્સાઇટેડ હતી, કારણ કે એમના અવાજ વિશે, એમના અભિનય વિશે મેં એટલું બધું સાંભળેલું, પણ એ મોકો મળ્યો મને યુકેની ધરતી ઉપર. હા, વિજયભાઈ એક નાટકમાં યુકે ગયા હતા અને એમની ટૂર ત્યાં આગળ પૂરી થઈ ગઈ અને અમારી ટૂર શરૂ થવાની હતી. અમારા સ્પોન્સર સેમ જ હતા અને મને ખબર પડી કે વિજયભાઈ 2 વીક માટે અહીંયા હોલિડે માટે રોકાવાના છે, કારણ કે મુક્તા ભાભી ત્યાં આવવાના હતા. અને મેં વિજયભાઈને રિક્વેસ્ટ કરી, મેં કીધું વિજયભાઈ પ્લીઝ, અમારું આ નાટક છે રાણી સાહેબા, તો પ્લીઝ આ નાટકમાં આપ અમારી સાથે જોડાવો તો મને ખૂબ આનંદ થશે. અને વિજયભાઈએ તરત હા પાડી દીધી. ખરેખર મને એટલો આનંદ થયો અને અમારું નાટક શરૂ થયું. નાટકનું નામ હતું રાણી સાહેબા. એમાં એમની કેરેક્ટર હતી વૈદરાજની, એટલે બધું ઓસળિયા વાટવાનું એવું બધું એમનું કેરેક્ટર હતું. અને અચાનક એમણે મને એમનો ડાયલોગ હતો કે પાનેરી પાણીનો ગ્લાસ લાવ, અને હું દોડીને પાણીનો ગ્લાસ લઈ અને સ્ટેજ ઉપર એન્ટર થઈ, કાગનું બેસવું અને દાળનું પડવું, મારા હાથમાંથી પાણીનો ગ્લાસ છટકી પડ્યો. હવે એમાં એવું થયું ને કે પાણીનો ગ્લાસ ખાલી હતો, એટલે ઓડિયન્સમાં થોડો ગણગણાટ થઈ ગયો કે એ પાણીનો ગ્લાસ ખાલી છે, પાણીનો ગ્લાસ ખાલી છે. પણ વિજયભાઈ તરત સિચ્યુએશન સમજી ગયા, કારણ કે પાણીનો ગ્લાસ હતો મહેમાન માટે. મહેમાન આવ્યા તે મને ખબર નહોતી, પણ મહેમાન માટે જ પાણીનો ગ્લાસ એમણે મંગાવેલો. એટલે વિજયભાઈએ તરત સિચ્યુએશન એટલી સરસ રીતે સંભાળી લીધી. ખરેખર
મોટા કલાકારો પાસેથી આ શીખવા જેવું છે. એમણે મહેમાનને તરત જ કહ્યું કે તમને એમ લાગે છે ને કે અમારી નોકરાણી ગાંડી છે, પાણીનો ગ્લાસ ખાલી લઈને આવી ગઈ. પણ એવું નથી, હું વૈદ છું અને હું અવરનવર આખા દિવસમાં એની પાસે પાણીનો ગ્લાસ, વાટકો, ચમચી આ બધું મંગાવતો હોઉં છું. એટલે એને એમ થયું કે અત્યારે પણ મને પાણીનો ગ્લાસ જોઈએ છે. એને એ ખબર નહોતી કે તમે આવ્યા છો એટલે પાણીનો ગ્લાસ તમારા માટે લઈ આવ્યા. પછી તરત જ વિજયભાઈ કહે, પાનેરીએ મહેમાન માટે પાણીનો ગ્લાસ લઈ આવો. અને હું દોડીને બેકસ્ટેજમાં ગઈ અને ફટાફટ પાણીનો ગ્લાસમાં પાણી ભરી અને હું લઈ આવી સ્ટેજ ઉપર અને મેં મહેમાનને પાણી આપ્યું. નાટક પતી ગયું. ખૂબ સરસ રીતે અમારો શો ખૂબ સરસ રહ્યો અને રાતના મેં બધા શો પતાવીને સાથે જમવા માટે બેઠા. અને ત્યારે મેં વિજયભાઈને કીધું, મેં કીધું સોરી વિજયભાઈ, પાણીનો ગ્લાસ આવી રીતે ખાલી લઈને આવી ગઈ સ્ટેજ ઉપર. મને કે ના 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 ના, પ્રતિમા થાય, ભૂલ થાય, પણ તું માઇન્ડ ન કરે તો તને એક સલાહ આપું. મેં કહું પ્લીઝ વિજયભાઈ પ્લીઝ. તો કે હંમેશા ધ્યાન રાખો, આપણી પાસે મુંબઈમાં તો બેકસ્ટેજમાં આપણી પાસે આપણા છોકરાઓ હોય છે, પણ આપણે ફોરેન ટૂર ઉપર જતા હોઈએ ત્યાં આપણી પાસે આપણે જ બધું જ કરવાનું હોય છે. તો હંમેશા સ્ટેજ ઉપર લઈ જવાની તમારી પોતાની પ્રોપર્ટી હંમેશા ચેક કરવી. બેકસ્ટેજના બાળકો છે, એમનાથી પણ કદાચ ભૂલ થઈ શકે છે, એટલે આપણે ચેક કરી લેવાનું કે પાણીનો ગ્લાસ ભરેલો છે કે નહીં, ચાના કપની અંદર ચા છે કે નહીં, ન્યૂઝપેપર લઈને આવવાનું છે તો ન્યૂઝપેપર એની જગ્યા ઉપર પડ્યું છે કે નહીં. આ બધું આપણા કલાકારોની પણ ફરજ છે. અને ત્યારે આ સલાહ આજની તારીખમાં પણ મને ખૂબ કામ આવે છે. વિજયભાઈ મારા કોટી કોટી નામ છે. વિજયભાઈની સ્મૃતિમાં એક ગ્રંથ બહાર પાડેલો, એમાં મને પણ લખવાનું આમંત્રણ હતું. મને એક લેખ લખ્યો હતો, એમાંનો એક પ્રસંગ આજે હું તમને શેર કરું છું. બહુ રસપ્રદ પ્રસંગ. ભવન સોસાયટી તરફથી જે રાબેતા મુજબ કોમ્પિટિશન ચાલતી, એ કોમ્પિટિશનમાં દરેક વખતે એક આપણી માનવ સાયકોલોજી છે કે જેને ઇનામ ન મળે એને એમ લાગે કે અમને અન્યાય છે. અમને પણ એમ લાગતું કે અમને અન્યાય થયો છે જયારે જયારે ઇનામ ન મળે. એટલે એ વસ્તુ ઉપર મેં એક આખું નાટક લખ્યું, આ મારો બાપ નથી. પોલિટિક્સ ની કોઈ કોલેજ એ ભર્યું, પોલિટિકલ યાદ નથી મને ના, પણ એ કોલેજ ભરેલું. પણ આ પ્રસંગ મને બરાબર યાદ છે. નાટક જોરદાર ચાલે, લોકો હું મેનેજમેન્ટ વિરુદ્ધ ના સંવાદો મળે અને લોકોની તાળીઓના ગડગડાટ. અને સાહેબ નાટકની અદભુત છે, એક વ્યક્તિ ઉભી થઈ ગઈ, બંધ કરો બંધ કરો નાટક. ક્યાં છે સોલંકી, ક્યાં છે? એટલે હું સ્ટેજ ઉપર કરતો, કોલેજના વિદ્યાર્થીઓ નાટક કરતો હતો, હું જ કરી. આવું લખવાની તમે હિંમત કઈ રીતે કરી છે? મેનેજમેન્ટ વિરુદ્ધ કઈ રીતે કરી છે? પછી ભવન ચોપાટી ના પગથિયા હતી જે વખતે વિજયભાઈ મને ખૂણામાં વ્યક્તિગત તારે માટે કોઈ પેલું નથી, પણ આવું નહીં કરવું. તારા ઘણા નાટકોનું ઇનામ મેળવ્યું અને ઇનામ કઈ બહુ મહત્વની વસ્તુ નથી. આવું બધું તો ફાયદા કરે સ્પર્ધામાં. આ જ વસ્તુ હવે હું બધાને કહું, આ જ વસ્તુ હવે હું બધાને કહું. હમણાં
હવે અમારા જો આ સંબંધોમાં સંજોગો કેવો ભાગ બન્યો, મેં દરેક માટે દરેક પ્રોડ્યુસર માટે નાટક લખ્યા, વિજયભાઈ માટે નાટક ન લખીશ. એને ઘરે મુક્તાબેનની હાજરીમાં અમે લગભગ 20 વખત મળ્યા હતા. એના ઘરે બધો ડ્રાફ્ટ તૈયાર કરે, બધું તૈયારી કરીએ, અને કંઈક ને કંઈક એવી વસ્તુ આવે કે અમે એ પૂરી એ સફળ થઈ ગઈ. અમારી મને બહુ અફસોસ થયો, કારણ કે એટલા સાલસ નિખાલસ પછી તો મને અમે વારંવાર એમનો પણ અવાજ અવાજતા એ પણ એમનો અવાજ, એમની છટા, એમના ઉભા રહેવાની સ્ટાઇલ, એ બધું તમને લાગે કે એક હીરોનું પૂર્ણ સ્વરૂપ. તો આવા વિજયભાઈને હું આજે યાદ કરું, ખૂબ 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 વંદન કરું. My father was a strict disciplinarian. When he yelled at us, and he did, the building behind us, which was called Gopal Mansion, they could hear him. And I had friends from there who would tell me, your father yelled at you today, didn't he? That was simply because his voice had a timbre and a tenure that was fabulous. And for theatre, it was perfect. On the other side, he was a very just person. You make a mistake, he will not simply go and yell at you. He will sit you down, explain to you what you've done, and expect you to understand. I think I was the one who understood first that the shouting or the scolding or the loud voice was something that was good for us, for me, for my siblings. Anyways, I remember this incident where, well, I was in school, and in school I had a boyfriend. And of course, as every young teenager does, I said, I want to marry him. My father sat me down. In fact, we were at a restaurant, he came there and took me home. The most embarrassing moment in my life with him. And he said, oh, you want to marry him? Fine, give me 1 year. After 1 year, if you still say you want to marry him, I will let you. Which were words I couldn't believe. Anyway, of course, it all petered off. I wanted to do commercial art. He agreed because his background was creative and he never stopped me. Whatever I am today, in terms of my creative dreams, I owe to him. We had a tragedy in our family. We lost my brother, his wife, and a little baby in the Kanishka air crash. That completely broke my father. He was a changed man after that, and I don't know. I think we women, my mother, I, my sisters, we were able to cope with him, but he couldn't. He actually died a broken-hearted man. વિજય બહેનો, ચમકતો ચહેરો અને રણકતો અવાજ એ નાટ્ય જગતની અંદર તો એમને ખળભળાટ મચાવી દીધો હતો. એની એ શક્તિ તો એ અપ્રતિમ હતી. જનરલ નોલેજ એનું એટલું બધું પાવરફુલ હતું કે એ કોઈ પણ વસ્તુને વર્ણન કરે તો જાણે એકદમ આપણી નજર સમક્ષ રહી જાય અને સ્મૃતિપટ ઉપર કોરાઈ જાય. એમણે મને હવાઈનું વર્ણન કરેલું અને એ વર્ણન એવું મારા મન ઉપર અંકિત થઈ ગયું હતું કે હું જ્યારે એકચ્યુઅલી હવાઈ ગઈ ત્યારે મને એમ લાગ્યું કે હું આ ફરીવાર આવું છું એવી એની અનુભૂતિ થઈ. અને શબ્દો પણ એટલા સુંદર વાપરે કે આપણા મગજમાં બેસી જાય. એટલું જ નહીં પણ જેને ઘરમાં કંઈ એક ચમચી પણ ઉપાડી નહોતી, ઘરની અંદર એક કામ કરેલું નહીં, એને મારે ઘરે આવે તો હું સ્કૂલેથી આવું તો મારી માટે સલાડ તૈયાર કરી રાખે અને મને ગરમ કરીને જમવા બેસાડી દે, આટલા સંવેદનશીલ હતા. એની શિસ્ત, સંવેદનશીલતા, સ્વચ્છતા, આ બધું મારા મન ઉપર એકદમ અંકિત થયેલું છે અને એ તો હું ક્યારેય નહીં ભૂલું. સાહેબજી, આજે મને કહેવા માંગ્યું કે એક મહાન વ્યક્તિ માટે બોલવાનું છે. મેં પૂછ્યું કે શું એમની જન્મ જયંતિ છે? ના. એમની પુણ્યતિથિ છે? ના. તો પછી કેમ બોલવાનું છે? મને કે બસ આપણે એની યાદ આવી એટલે બોલવાનું છે. અરે ભલા માણસ, યાદ તો એ આવે જે ભૂલાઈ ગયા હોય. એક વ્યક્તિ જે આપણા દિલમાં સમાઈ ગયા છે,
એવી વ્યક્તિ છે વિજયભાઈ, અમારા માટે વિજયભાઈ અને જનતા માટે જાણીતા કલાકાર વિજય દત્ત. પંચામૃતમાં કહેવાય છે કે પાંચ તત્વો હોય છે અને એ પાંચ તત્વો લીધે પંચામૃત એક અમૃત બને છે જે આપણે ભગવાનને ધરાવીએ છીએ. એવી જ રીતે સાચા કલાકાર માટે, સારા કલાકાર માટે પાંચ તત્વો હોય છે. એક સ્વભાવનો ચહેરો, સરસ અવાજ, અભિનય શક્તિ, થિયેટરનો જીવ અને સારો સ્વભાવ. આ પાંચે પાંચ ગુણ એક વ્યક્તિમાં હોય તે હતા વિજયભાઈ. શરૂઆત કરી નાટકોમાં અને શિખરે પહોંચ્યા લોકપ્રિયતાની અને એમની કેરિયરની. ઘણા નાટકો છે, અત્યારે હું ઇતિહાસ જણાવવા નથી આવ્યો, પણ ગુનેગાર મારા છેલ્લા શ્વાસ સુધી યાદ રહેશે. વોટ એ પરફોર્મન્સ, ધન્ય છે તમને. પછી ફિલ્મોમાં પણ આવ્યા, પહેલી ફિલ્મ આવી ત્યારે એટલું જોશ હતો કે ઘર દીવડી મારી રિલીઝ થાય છે, ઘર દીવડી મારી રિલીઝ થાય છે. અને સાહેબ એવી ફ્લોપ થઈ, એવી ફ્લોપ થઈ કે પૂછો નહીં વાત. છતાં પણ આત્મવિશ્વાસ જે બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, હાર્યા નહીં. અને એ પછી બીજી ફિલ્મો કરી નંદનવન અને હીરો સલાહ, અને એવી હિટ થઈ સાહેબ, એવી હિટ થઈ, એટલા બધા પોપ્યુલર થઈ ગયા કે જેની કોઈ સીમા નહીં. ત્યારબાદ એ જમાનાની બે મશહૂર હિરોઈન, એકની બે, સુરૈયા અને નિમ્મી બંનેની સામે હીરોનો રોલ મળ્યો ક્ષમા પિક્ચરમાં. તેનાથી વધારે ખુશીની વાત કઈ હોઈ શકે? એક મહાન કલાકાર. હા, મને એક વાત તો અફસોસ બહુ રહી ગયેલો કે મને અખંડ સૌભાગ્યવતી આ ફિલ્મ ના મળી. હેપન્સ, ઈટ હેપન્સ. નિયતિ નિયતિનું કામ કરે, નસીબ નસીબનું કામ કરે. પણ એક ખેલદીલ ઇન્સાન, ખેલદીલ કલાકાર, એક સજ્જન આવા કલાકારને વંદન કે નમન નથી કરતો. સલામ આપું છું, માય સેલ્યુટ ટુ યુ. આ નામ સાંભળતા વેદ, બોલતા વેદ, યાદ કરતા વેદ, મારા મનમાં એક ખટકો ઉઠે છે. ખટકો એ વાતનો ઉઠે છે કે કરવા જેવો મિત્ર, માણવા જેવો મિત્ર, ખૂબ જ ગાઢ થવા જેવો મિત્ર માત્ર મને થોડા સમય માટે મળ્યો અને મારી જિંદગીમાંથી વિદાય થઈ. 1961 હું જયારે કોલેજમાંથી નવો નવો બહાર આવ્યો, 2 વર્ષ પહેલા જ આવેલો, એ વખતે ફિલ્મ રાજકોટમાં મેં જોઈ નંદનવન. અને એમાં માહોલ આખો નંદનવન, કોલેજનું વાતાવરણ હતું, એટલે મારી જાતને એની સાથે હું રિકન્સાઇલ કરી શકતો હતો. એનો હીરો મને ગમેલો, મને ખબર નહીં કોણ છે, જે દત્ત નામ હતું એટલે હશે કોઈ પંજાબમાંથી, એવું લાગ્યું મને. એ પછી થોડા એ જ અરસામાં મેં ફિલ્મ જોઈ ક્ષમા, હિન્દી ફિલ્મ. એમાં તો હું એમનો એકદમ ચાહક બની ગયો. બે મહાન હિરોઈનો, નિમ્મી અને સુરૈયા, એ બંને હિરોઈનો ને આ એક અદભુત સંગીત હતું, અદભુત કામ હતું, ત્રણે ત્રણનું. એ ફિલ્મ મેં ઓછામાં ઓછી 4-5 વાર જોઈ હશે એ જમાનામાં. પરિચય તો સવાલ તો હતો જ નહીં. પણ 1988 હરકિશન મહેતાની 60th પૂર્તિની પાર્ટી હોટેલ સન એન્ડ સેન્ડમાં હતી. ત્યાં મને અચાનક કોઈ હાથ પકડીને એક તરફ લઈ જવાનો પ્રયત્ન કર્યો. જોયું તો વિજય દત્ત, ઘડી પર તો ઓળખી ના શક્યો, પછી તરત મારા મનમાં સ્ટ્રાઇક થયું કે આ તો વિજય દત્ત જ છે. મને રજનીભાઈ, તમને ઓળખો છો પડદા પરથી, હું તમને મારી વાર્તાથી ઓળખું છું. મારે તમારી વાર્તા પરથી, વાઘ મારી વાર્તા આવેલી એ અરસામાં ટૂંકી વાર્તા હતી, એની પરથી આપણે નાટક બનાવીએ, આપણે કાલે મળીએ પરિવાર. એ પછી 2-3 દિવસ અમે રોજ સાંજે પડતા, આનંદ કરતા, સાંજ પણ સુહાની કરતા અમે. એ પછી કઈ મળવાનું બહુ જાજુ બન્યું નહીં, પણ સિતારો બુલંદ એનો થઈ શકત. પણ 85માં જે એમને કુઠારાઘાત આવ્યો, કુટુંબ મોટો, એને અંદરથી ભાંગી નાખ્યા હતા. અને એ વખતે એમના પત્ની મુક્તાબેન, બહુ ખાનદાન કરનાર સન્નારી, એમણે એમને જાળવી લીધા. પતિ પત્ની બહેનો ફટકો હતા, એકલા પતિનો નહોતો, પણ એમણે જાળવી લીધા. અને એમણે પરાગ, જે પુત્ર અવસાન પામ્યો પ્લેનના ક્રેશમાં, એના નામની એકેડેમી સ્થાપી, પ્રવૃત્તિઓ કરી. પણ એ મિત્રને મને વારંવાર મળવાનું મન થાય એવું હતું. નિમ્મીને જ્યારે જ્યારે હું મળતો, નિમ્મી જોડે મારા અંગત સંબંધો થયા.
निम्मी पण एमने याद करता ने एमना शम्मा पिक्चरना दृश्यो मारा लैपटॉप मा हूँ उन्हें बतावतो ने एमा विजय भट्ट दृश्य ए वारंवार जोता विजय दत्त आई एम सॉरी विजय दत्त प्रभु दृश्य ए वारंवार जोता अने आनंद पांडा हमारा ए पण चला गया विजय दत्त तो क्या ना चला गया ईश्वर के क्यारेक पुनर्जन्म जो हो ने भव भव हो तो फरी कोई भव मा मने मित्र तरीके भेटी जाए अधूरी जी बात है आ भूमा रहे भूमा पूरी करिए आ मेरी कामना है पूरी थाय न थे हूँ कहीं जाते दिल की भावना व्यक्त करूँ हूँ मुक्ताबेन ने मारा मोटा बहन नाम मुक्ताबेन हतु एट मुक्ताबेन हूँ विशेष भावे चाहूँ छू इमने हूँ वंदन करू छू मुक्ताबेन आपने वंदन रंगभूमि बहुत मोटा कलाकार बहुरूपी घना बदा नाटक એમનો ચમકતો ચહેરો અને પ્રકાશિત અવાજ અને એમનું પરફોર્મન્સ જોવાની ખૂબ જ મજા આવે પણ એમની સાથે કામ કરવાનો મોકો મને સંસ્કાર લક્ષ્મી નાટકમાં મળ્યો સંસ્કાર લક્ષ્મી નાટક એટલે દેશી નાટક સમાજનું એ નાટક હતું જે મારા પપ્પાએ લખેલું અને ઘણા બધા પ્રયોગો થયેલા અને જેના ઉપરથી આર્થિક ફિલ્મ બી બની અને એમાં ડોક્ટર પ્રકાશ તરીકે વિજયભાઈએ કામ કરેલું સ્ટેજ ઉપર જે અશોક કુમાર ફિલ્મમાં કરતા હતા અને ડોક્ટર આરતીની ભૂમિકામાં મીના કુમારીજી હતા અને સ્ટેજ ઉપર એ ભૂમિકા મેં કરી એટલે ખરેખર એમની સાથે કામ કરવાની મને ખૂબ જ મજા આવી બસ એ નાટક પછી મેં ઘણા વર્ષો પછી એમની સાથે આક્રમણ પુનર્મિલન અને અંગત રંગત નાટક કરેલા જે વિજય રાવલના પ્રોડક્શનના હતા અને એની અમારી પટેલ મહિલાની ટીમ હતી એ નાટકના રિહર્સલ સમયે એમના જે હવેલી બિલ્ડિંગ હતું એના ઉપરના ફ્લેટમાં કરતા ત્યાં આપણે મુક્તા ભાભીનો માયાળુ સ્વભાવ અને પ્રેમાળ ખૂબ જ પ્રેમાળ હતા મુક્તા ભાભી એનો પરિચય થયો જે અમને રોજ ચા પાણી નાસ્તો રિહર્સલ્સમાં કરાવતા હતા એટલે ખરેખર એક ફેમિલી જેવું વાતાવરણ હતું અને એવું વાતાવરણ હવે ક્યારેય જોવા નથી મળવાનું અને આ વિજયભાઈ સાથે કામ કરવાની મને ખૂબ જ મજા આવેલી આક્રમણ અને પુનર્મિલનમાં પણ એ હતા મારી જોડે એટલે અમે તો બહુ ઓછું કામ કર્યું છે પણ એમનો સ્વભાવ એટલો નમ્ર હતો અને એમની જે અમને જે બતાવતા હતા ડિરેક્ટ કરીને જે બતાવતા હતા એ પણ ખબર એટલી સરસ રીતે બતાવતા હતા કે આપણા મગજમાં ઉતરી છે હવે આવા કલાકારો મળવો બહુ મુશ્કેલ છે એ વિજયભાઈને મારા શસ્ત્ર મને જ્યારે સોનલ દત્તનો ફોન આવ્યો કે મારે વિજય દત્ત વિશે કંઈ કહેવું તો મને ખૂબ ખુશી થઈ કારણ કે હું મારી આત્મકથા લખી રહ્યો છું ઓટોબાયોગ્રાફી જેમાં બે દિવસ પહેલાં જ મેં વિજયભાઈનું એક ચેપ્ટર કમ્પ્લીટ કરેલું મારે વિજયભાઈ વિશે એટલું જ કહેવું છે કે મને છે ને હું ટીવી સેન્ટરમાં કામ કરતો હતો જ્યોતિ વ્યાસના હાથની છે એટલે બધા સિનિયર કલાકારોનો કોન્ટ્રાક્ટ સાઇન કરાવવાની જવાબદારી મારી રહેતી સો હું બધાના કોન્ટેક્ટમાં આવી શકતો અને જેના કોન્ટેક્ટમાં આવું એમની પાસે હું કામ માંગતો કારણ કે મારા નાટકોમાં કામ કરવું હતું સો મારું એવું માનવું હતું કે છાસ લેવા જવું ને દોણી સંતાડવી એ કંઈ કામનું નથી તો મારી જિંદગીના બીજા જ કમર્શિયલ નાટકમાં મને વિજયભાઈનો ભેટો થયો અને મેં એમને કહ્યું કે મને તમારા નાટકમાં કામ કરવું છે અને ફોર્ચ્યુનેટલી એમનું એ વખતે નાટક ચાલતું હતું આખે કંકુના સુરજ આથમ્યા એમાં એમણે મને રોલ આપ્યો હીરોનો રોલ આપ્યો હવે આઈ વોઝ ટુ નોવાઇઝ નવો છોકરો હતો પણ ઉત્સાહ ઘણો હતો અને શીખવાની ધગશ બી પુષ્કળ હતી અને વિજયભાઈ પાસેથી પુષ્કળ શીખવાનું મળતું પણ એમની પર્સનાલિટી એટલી સ્ટ્રિક્ટ હતી એમનો એક તો ઘેઘૂર અવાજ ભારે પ્લસ થોડા દેખાતા પણ સ્ટ્રિક્ટ હતા એટલે લોકો એમની પાસે જતા કે વાત કરતા ડરે મને ડર નહોતો લાગતો પણ એક અમન્ય હતી રિસ્પેક્ટ હતું પણ જ્યારે હું એમની નજીક ગયો જ્યારે મને શીખવાડવા લાગ્યા ત્યારે મને ખબર પડી કે કેટલા મૃદુ સ્વભાવના હતા પાછળથી તો હું એમના ઘરે પણ જતો હતો અને અમે એક નાટકમાં બે નાટકમાં સાથે હતા નિમેશ દેસાઈ એના વંચકમાં અને અરવિંદ જોશીની ટૂર પર સાથે હતા સો લાવવા લઈ જવાનું આવવા જવાનું બધું જ અમારું સાથે રહેતું હતું દાખલા તરીકે એટલે વંચકમાં હું દીકરાનો રોલ કરતો હતો ને મારા ફાધરનો તો અમે બંને લગભગ બાપ દીકરા જેવા થઈ ગયેલા આઈ યુઝ ટુ લુક આફ્ટર ધેમ એન્ડ હી વોઝ અ વેરી નાઇસ મેન એમની પાસેથી ઘણું શીખવા મળ્યું કેવી રીતે સ્ટેજ પર ચાલવું બોડી લેંગ્વેજ કોને કહેવાય અવાજને કેવી રીતે મોડ્યુલેટ કરવો થિયેટરની શિસ્ત શું છે તૈયાર થઈને એન્ટ્રી પહેલાં 5 મિનિટ પહેલાં બેસી જવું નાટક એટલે નાટક જ એમાં બીજું કોઈ ઉત્પાત ન હોવો જોઈએ આ બધું વિજયભાઈએ શીખવાડ્યું છે અને મને
ખૂબ જ આનંદ છે કે હું એમની પાસેથી આ બધી વસ્તુઓ શીખ્યો છું. અનફોર્ચ્યુનેટલી મારા મુદ્રામાં મારી ઈચ્છા હતી કે મારા માટે એક નાટક ડાયરેક્ટ કરે મારી સંસ્થા માટે, પણ એ કરી નહીં શકે કારણ કે યુ નો વોટ આઈ મીન. એનીવે, બીજો એક કહેવા જેવો કિસ્સો એ છે કે અમે લોકોએ પૃથ્વી થિયેટરમાં એક નાટક કરેલું સ્ટેપ બાય સ્ટેપ, હું અને મારો એક ફ્રેન્ડ હતો અબ્બાસ કાઝમી, જે પાછળથી લોયર થયો, બહુ મોટો લોયર છે. તો એણે રિહર્સલ બરાબર કરેલા નહીં એટલે એને એક પણ ડાયલોગ યાદ હતો નહીં. અને પૃથ્વી થિયેટર પ્રોસિનિયમ કરતાં અલગ ટાઈપનું થિયેટર છે. આમાં જજીસ હતા વિજય દત્ત અને બીજા બે જણા હિન્દી થિયેટરના કોઈક. અને પછી પેલાને મેં ક્યુ આપી, 5 મિનિટ 10 મિનિટ સુધી ચલાવવાની ટ્રાય કરી મેં એકલાએ બંને ડાયલોગ બોલીને, પણ એ સમજે જ નહીં. અને અલ્ટિમેટલી એણે મને કીધું, રસિક મેરે સે નહીં હોગા, ચાલુ નાટક હૈ. સો મેં એનાઉન્સ કર્યું કે સોરી, માફ કરજો, યે નાટક યહાં પર નહીં હો સકતા હૈ. કટ ટુ, અમે એક વખત આખે કંકુના સૂરજ આત્માની ટૂર પર ગયા હોઈશું મદ્રાસ, ને એ વખતે દીપક ઘીવાલાનો રોડ રિપ્લેસમેન્ટમાં અમૃત પટેલ કરતા હતા. તો બધા રાત્રે નાટકના શો પછી બેઠા રહે બધા, એવરીબડી વોઝ એન્જોઈંગ. ત્યારે વિજયભાઈને અચાનક યાદ આવ્યું ને કે રસિક, તું પૃથ્વી થિયેટરમાં એક નાટક કરેલું ત્યારે તે એનાઉન્સ કરેલું કે એ નાટક યહાં પર નહીં હો સકતા. એટલે યહાં પર નહીં હો સકતા તો કહાં હો સકતા હૈ, રાસ્તે પે હો સકતા હૈ, વોટ ડીડ યુ મીન બાય દેટ? સો આઈ એક્સપ્લેન કે પેલો કો આર્ટિસ્ટ ભૂલી ગયો હતો કે તારે કેવું જોઈતું હતું કે કો આર્ટિસ્ટ ભૂલી ગયો છે, હું નથી કરી શકતો. આઈ સેડ, સર એ સારું ન લાગે, કો આર્ટિસ્ટને તમે સાચવો નહીં તો. તો પછી બધા બહુ હસ્યા કે યહાં પર નહીં હો સકતા મતલબ કહાં પર. એટલે ખોટું પંક્ચ્યુએશન પણ અમુક ટાઈમે કેવી વસ્તુ, કેવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ ક્રિએટ કરે છે એનો એક દાખલો છે. એટલે એને, એમણે એ પણ મને સમજાવ્યું કે પંક્ચ્યુએશન, કાનો, માત્ર, ફૂલ પોઈન્ટ, પૂર્ણવિરામ, આ બધાની કેટલી જરૂર છે. સ્વર્ગીય વિજયભાઈના આત્માને ભગવાન શાંતિ અર્પે અને એમના ફેમિલીને ખૂબ ખૂબ સુખી રાખે. થેન્ક યુ વેરી મચ વિજયભાઈ. મારા સૌથી પહેલા નિર્માતા અને દિગ્દર્શક ઉમદા એકદમ. અને પહેલું નાટક એટલે દિગ્દર્શન શું કહેવાય એ વખતે તો ખબર નહોતી પડતી, પણ જે રીતે લુકિંગ બેક ટુ ધી પાસ્ટ જ્યારે યાદ આવે છે ત્યારે કેટલી સરળતાથી, સહજતાથી અમારી પાસેથી કામ લીધેલું. અમારી પાસે એટલા માટે કહું છું કે 12 નવા કલાકારોને લઈને એ, જેમાં હું સૌથી પહેલો પ્રવેશેલો, એ નાટક વાયદાના ફાયદા બેનર બહુરૂપી અને સહનિર્માતા લાલુ શાહ, જેમાં દિગ્દર્શનનું કામ વિજયભાઈ સંભાળેલું, સુપેરે સંભાળેલું. અને કેટલી સરળતાથી એ સમજાવતા હતા એક પાત્રને, એક નાટકને, મૂમેન્ટ, એ પછીથી કોસ્ચ્યુમ્સ, મ્યુઝિક, લાઇટ, આ બધા પાસાઓ એમને વર્ણવેલા એ વખતે અમને કે આ રીતે આમામામ થાય, બેકસ્ટેજમાં આવી રીતે કામ કરાય. એટલે આવી જફા કોણ કરે આજની તારીખમાં, એ વિજયભાઈ કરેલી આ દિવસ સુધી બરાબર યાદ છે દિગ્દર્શનમાં. અને પાછા શિસ્તપ્રિય એવા કે ટાઈમસર આવવું, એટલે કદાચ મને હવે આમ યાદ આવે છે ત્યાં સુધી સૌથી પહેલાં એ જ પહોંચી જતા રિહર્સલમાં, સ્ક્રિપ્ટ લઈ કંઈક નોંધ્યા કરતા હોય ને બધું એમનું પાના ઉપર, મૂવમેન્ટ અને કઈ રીતે તમે એને બોલશો, આ છે તે છે, બધું વિચારીને આવ્યા હોય એ સીન માટે. અને બહુ જ સરળતાથી સમજાવે. શિસ્તની વાત કરીએ તો આ સમયસરનું તો ખરું જ, બ્રેક પડે અમારે, એટલે રિહર્સલ કરતાં કરતાં 2-4 કલાકના હોય એટલે બ્રેક પડે. એમાં એક વખત છીંડે હું પકડાઈ ગયેલો, કહેવાય છે ને કે છીંડે પકડાય એ ચોર, બ્રેક પડેલો. ને હું ને એક કલાકાર ભાઈ આમ બારી આગળ કંઈક ઊભા ઊભા વાત કરતા હતા, અને સહદિગ્દર્શકે આવીને કહ્યું કે ભાઈ સાહેબ યાદ કરે છે, ચાલો, સમય પૂરો થઈ ગયો છે. એટલે અમે આમ નીચા મોડે વિજયભાઈ પાસે ગયા. સુંદર મજાનો, પ્રભાવશાળી એમનો ચહેરો, કરડાકીવાળો, કડક ખરા પણ આમ અંદરથી એ નારિયેલ જેવું, આમ નરમ પણ એટલા જ, અને સુંદર અવાજ. અને એ સુંદર અવાજમાં જે અમને શિખામણ આપી છે આ દિવસ સુધી અહીંયા ગુંજ્યા કરે છે મારે. એક વખત રિહર્સલમાં આવો ને છોકરાઓ, એટલે શાંતિથી માત્ર નાટકનો વિચાર કરવાનો, પાત્રનો વિચાર કરવાનો, આડું અવળું કંઈ વિચારવાનું નહીં, બોલવાનું નહીં.
આ એક મનમાં રાખજો અને સમયસર આવી જવાનું. અને પછી તો જે એટલે બરાબર હતું, અને આજ દિવસ સુધી એ શિસ્ત હું પાળી રહ્યો છું મોટે ભાગે. એમ નથી કહેતો કે નથી પાળતો, પાળી રહ્યો છું. તો વિજયભાઈ એ શિસ્ત પ્રિય હતા. નાટકમાં પણ જ્યારે શો શરૂ થયા એ વખતે આમ જે મેકઅપમાં બેસીએ તો કેવી રીતે બેસવાનું, કેમ કરીને આપણા કોસ્ચ્યુમ જાતે પહેરવાના, કોસ્ચ્યુમ મૂકવાના, એ બધી ટ્રેનિંગ કોણ આજે આપે છે, આ બધું વિજયભાઈ અમારી માટે કરેલું આજે બરાબર યાદ છે મને. એટલે ઓછી જવાબદારી હતી એમના ઉપર, કેટલી બધી જવાબદારીઓ હતી, તેમ છતાં નવા છોકરાઓને કેમ ટ્રેન કરવા, એમનો મકસદ માત્ર એટલો જ હતો કે રંગભૂમિને નવા ચહેરા મળે, નવું લોહી ઉમેરાય એમાં. તો આવું એક પગલું ભરવું એ આવકારદાયક નીવડેલું એ વખતે કલાકાર તરીકે. કલાકાર તરીકે તો એટલે એમને જોવા એક લાવો હતો. તો કહું છું ને કે પ્રભાવશાળી ચહેરો એમનો, સ્ટેજ ઉપર હરવું ફરવું, અવાજ, ઓહો હો હો હો. એટલે મશ્કરીમાં હું ઘણી વખત કહેતો કે સાહેબને અહીંયા અન્ન નળી કે શ્વાસ નળી છે કે નહીં, કે એકલો અવાજ જ ભરેલો છે એટલો સુંદર અવાજ, ને એનો ઉપયોગ કરે. એ ઉપયોગ કરવો એ બહુ મોટી વસ્તુ છે જે એમની પાસેથી અમે બધા શીખ્યા. તો વિજયભાઈ એક નાટ્ય અભિનેતા તરીકે વધારે પ્રચલિત હતા આ બધા આ બધી એમની ક્વોલિટીઝને કારણે. વાંચન એમનું બહુ સરસ, એટલે એ બધું જ તમને પ્રતીત થાય એ જ્યારે એક્ટિંગ કરવા બેસે ત્યારે. અને વિવિધ પ્રકારના રોલ્સ કર્યા છે, વિવિધ પ્રકારના નાટકો કર્યા છે, વિવિધ પ્રકારની ટેકનોલોજી અપનાવી છે એમને તખ્તા ઉપર, જેકનાઇફ સેટ્સ, પછી રિવોલ્વિંગ સેટ્સ, નાટકમાં ફિલ્મનો ઉપયોગ કરીને નાટકને આગળ ધપાવવું, આ બધા અનેક પ્રયોગો એમને કર્યા છે. તો એટલે એ સજ્જ હતા, એમની નિષ્ઠા હતી, એમની પ્રામાણિકતા એટલી બધી એ એ પાત્રમાં હોય કે તમને આમ એમનો ઇલમો, જાણે કે પાત્ર પોતે બોલી રહ્યું છે એવું લાગે, વિજયભાઈ કરતા હોય એવું લાગે જ નહીં. અને એમને એક એમનામાં એક ખૂબી હતી કે આમ જે આમ સામાન્ય આ ચહેરો હોય એવો ચહેરો લઈને નાટક કરવાનું આમ બહુ જ ગમતું હતું એવું નહોતું, પણ એમને એવા પણ રોલ્સ કર્યા કે જેમાં બિલકુલ ઓળખાય નહીં. કે ધારો કે એક અમાનુષ નામનું નાટક હતું કે એની અંદર આખા એકદમ વિકૃત ચહેરો હતો એમનો, આમ તો સરસ ચહેરો હતો તેમ છતાં એ વિકૃત બનાવેલો એમને, અને એ બિલકુલ ઓળખાતા જ નહોતા. ત્યારે જ્યારે હું નાટક જોવા ગયેલો એ વખતે ત્યારે મેં પૂછેલું કે વિજયભાઈ આ તો બહાર તો તમને આ બધી તમને ઓળખે નહીં તો તમે કઈ રીતે, તો કે બસ એ ન ઓળખાય અને છતાં લોકો પૂછવા આવે કે આ કોણ, એ તમારી જીત છે એટલું યાદ રાખજે હંમેશા. એટલે જે ચહેરો હોય એને સંતાડીને વળી પાછું એ કેરેક્ટર ઊભું કરવું અને ભજવવું અને લોકોની વાહવા મેળવવી, એ વિજયભાઈ પાસેથી ઘણી વખત જુદા જુદા નાટકો જોયા છે એમના. કારણ કે મારા દિગ્દર્શક હતા પહેલાં, એટલે સૌથી પહેલું હું જે મને કામ કોઈનું ગમતું તો વિજયભાઈનું ગમતું નેચરલી, કારણ કે એક્ટર પણ પોતે હતા. એટલે એ બધી વસ્તુઓ આજ દિવસ સુધી અપનાવવાનો મેં પ્રયત્ન કર્યો છે. ઘણા મેં પણ એવા નાટક કર્યા છે કે જેમાં આમ ચહેરો આ ન હોય, ગેટઅપ હોય કે દાઢી હોય, મૂછ હોય, વીગ હોય, ન ઓળખાય એવું હોય, એટલે એની મજા છે. અને લોકો કહે કે આ ભાઈ પેલા ભાઈ કે આમ જોયેલા લાગે, કોણ છે કોણ છે કોણ છે, કારણ કે તમારું એક થિયેટરનું પર્સપેક્ટિવ એક જ હોય છે. ફિલ્મ જેવું નથી હોતું કે પાસે હો દૂર હો, તો એ બધા પર્સપેક્ટિવમાં જુદી જુદી પર્સપેક્ટિવ, ફિલ્મ હોય ટેલિવિઝન હોય, પણ નાટકમાં તો એક સરખું જ. એટલે માત્ર તમે તમારા અવાજથી
અથવા તમારા અભિનયથી ઓળખાવ છો એ વિજયભાઈ પાસેથી બહુ શીખ્યો છું હું. અને બીજું એમનું એક નિર્માતા તરીકેનું જે વિશેષપણું હતું એ મને અત્યારે યાદ આવે છે કે એક વિસામો નામનું નાટક, એમાં હું પછીથી બેક સ્ટેજ કરતો હતો, એટલે પહેલું જ નાટક વાયદાના ફાયદા જેમાં એક કામ કરતો હતો. અને પછી અમને એમ શીખવાડવામાં આવતું હતું કે બેક સ્ટેજમાં એટલે પાર્શ્વભૂમિમાં કામ કરો તો તમે જરા વધારે નાટકની હિલચાલથી તમે અવગત થાઓ, એમાં કંઈ ખોટું નથી. એટલે બેક સ્ટેજમાં કામ કરતા હતા. અને એક એ વિસામો નાટક અમે લઈને એક કોઈ સેન્ટરમાં ગયા એટલે ત્યાં એ વખતે થિયેટરને સિનેમાના થિયેટરમાં રજૂ કરવામાં આવતું હતું. અને એક્ટર્સને એટલે એ સેન્ટરમાં અમારે બે પાંચ દિવસ રોકાવાનું હતું એટલે એક્ટર્સને એ બધા હતા એમને હોટેલ આપવામાં આવી હતી અને અમને બધાને નાટકના એટલે આઈ મીન સે થિયેટરમાં સિનેમાના થિયેટરમાં ફોયરમાં ઉતારવામાં આવેલા હતા. અને ત્યાં એટલે સમાવતી અધર હું એ રીતે ટેવાયેલો હતો. બીજા બધા પણ જે મારી સાથેના ટેકનિશિયનને એ બધા હતા એ અમારો પહેલો અનુભવ હતો. તો જરા આમ જરા ડરતા ડરતા વિજયભાઈ પાસે ગયા કારણ કે લાલુ શાહ આવેલા નહોતા, એ વ્યવસ્થા જોતા હતા લાલુ શાહ, પણ વિજયભાઈ કારણ કે નાટકમાં કામ કરતા હતા એટલે વ્યવસ્થા પણ એ જોતા હતા. અમે ડરતા એમની પાસે ગયા અને કહ્યું કે ભાઈ આ ફોયરમાં અમને આ ઓર્ગેનાઇઝરે ઉતારો આપ્યો છે અને કંઈક બરાબર નથી, તો બસ અપઘડી આવી જાઓ અને મારા રૂમમાં જેટલા આવતા હોય એટલા બીજા બધાનો હું રિક્વેસ્ટ કરું છું અને તમે હોટલમાં આવી જાઓ. તો આ ઉદારપણું, હોટલનો ખર્ચો વધે એ વખતે તો પાઈ પાઈ ગણાતી હતી પણ તેમ છતાં અમારી સગવડ અમને અગવડતા ન પડે અમારી સગવડ જોઈ અને કહ્યું કે નહીં તમે લોકો તરત આવી જાઓ. તો આ મહાનપણું એ પ્રોડ્યુસર્સમાં એ વખતે રહેતું હતું, એ વિજયભાઈમાં પણ હતું. એટલે વિજયભાઈ દરેક પાસાઓમાં અવ્વલ હતા મારી માટે. થેન્ક યુ. હું નાનપણમાં એમના નાટકો મેં જોયા હતા અને એમના વિશે વિચારતા એમની એક છબી મનમાં ઊભી થાય છે. સુંદર ચહેરો, હેન્ડસમ માણસ, ઘેર ગંભીર અવાજ અને એક સ્ટાઇલ, એક ક્લાસ. 70 અને 80 દાયકામાં જ્યારે ગુજરાતી રંગભૂમિ પર પ્રવીણ જોશી, કાંતિ મળિયા, અરવિંદ જોશી, શૈલેષ દવે, ઉપેન્દ્ર ત્રિવેદી, અરવિંદ ત્રિવેદી, દીપક ઘીવાલા આ બધા અદભુત અભિનેતાઓ હતા, એમાંના એક, એમને જોતા જ તમે સ્ટેજ પર મંત્રમુગ્ધ થઈ જાઓ. એમણે સુંદર નાટકો આપ્યા, સુંદર વિષયો આપ્યા અને એક ક્લાસ સાથે, એક ઠેરાવ સાથે અભિનય કરતા. આજે વિજયભાઈને યાદ કરતા બીજી એક વાત યાદ કરવાનું મન થાય છે કે એમણે પરાગ વિજયદત્ત એકેડેમી એમના સુપુત્રની યાદમાં જે શરૂ કરી હતી મીઠીવાઈમાં, અને એમાંથી અનેક કલાકારો નીકળ્યા, અનેક ડિરેક્ટર્સ નીકળ્યા, અનેક લેખકો નીકળ્યા. આઈ થિંક એમનું સૌથી મોટું પ્રદાન કહેવાય, સિવાય કે એમની રંગભૂમિની ફિલ્મોની કારકિર્દી. મેં એમની ગુજરાતી ફિલ્મો પણ જોઈ છે, એમાં પણ એ મુખ્ય અભિનેતા હતા અને હિન્દી ફિલ્મો પણ એમણે કરી હતી, એવું પણ મેં સાંભળ્યું છે. વિજયદત્ત એટલે ક્લાસ, અભિજાત્ય, એક સ્ટાઇલ. આજે એમને યાદ કરીને એમને વંદન કરું છું. હેન્ડસમ પર્સનાલિટી, ઘેઘૂર અવાજ અને અફલાતુન અભિનય પટુતા, આ ત્રણેયનો સંગમ જ્યારે એક જ વ્યક્તિમાં જોવા મળે તો એને કહેવાય વિજય દત્ત. ગુજરાતી તક્તાનું ઝળહળતું નામ, માત્ર તક્તાનું જ નહીં 1960 અરસામાં રૂપેરી પરદા ઉપર હિન્દી ફિલ્મ જગતમાં ટોચની અભિનેત્રી સાથે જેમણે અભિનય કર્યો એવું એકમાત્ર ગુજરાતી નામ. વેલ, મેં એમને તક્તા ઉપર મારા બાળપણથી જોયા છે, હંમેશા એમના નાટકોથી પ્રભાવિત રહ્યો છું. ઘણા બધા નાટકો એમણે કર્યા લાલુભાઈ સાથે બહુરૂપી સંસ્થાના નેજા હેઠળ અને બધા જ લેન્ડમાર્ક યાદગાર નાટકો. વિજયભાઈ સાથે વધારે મારો પરિચય ઘનિષ્ઠ એ રીતે કહેવાય, દૂરદર્શનમાં પણ ઘણું બધું કામ કર્યું, ક્યારેક કેટલીક સફરો પણ ખેડી એમની સાથે. પરંતુ એમની બે પુત્રીઓ ખૂબ ટેલેન્ટેડ, મંજરી અને મીનળ, આ બંને સાથે મેં બાળ નાટકમાં મારી કારકિર્દીની શરૂઆત કરી, જેથી એમના ઘરે પણ અવારનવાર જવાનું થતું. ખૂબ જ પ્રેમાળ સ્વભાવ, અને ઓફકોર્સ મુક્તાબેનનો પણ એટલો જ પ્રેમાળ સ્વભાવ. તો આ કુટુંબ સાથે મારા બહુ ઘનિષ્ઠ સંબંધો રહ્યા છે. આજે હું વિજયભાઈને મારી સાદરાંજલિ અર્પિત કરું છું.
હસમુખા પ્રેમાળ ધોળા બાસ્તા જેવા કાપડામાં હોય, સફેદ કુર્તા અને પજામામાં, હાથમાં પુસ્તક હોય અને પાઇપ હોય, અને સરસ સ્માઇલ સાથે ક્યાંય પણ તમને મળે તો એ જ ચહેરો હજી પણ તમને યાદ આવે, સ્મૃતિમાં એ જ ચહેરો છે. મને યાદ છે કે જ્યારે પરાગ વિજયદત્ત ડ્રામા એકેડમીમાં મેં એડમિશન લીધું ત્યારે ઘણાએ ટિપ્પણી કરી કે એક્ટિંગ શીખીશ, એમાં શીખવાનું શું. પણ એમણે જે પ્લેટફોર્મ આપ્યું એને કારણે જે કોન્ફિડન્સ આવ્યો કે ના આવડે છે, થશે, ઉભા રહેવાશે ચાર લોકોની સામે, એ જે વસ્તુ છે એ શીખ્યા. ઉપરાંત કેટલા બધા પ્રોફેસર્સ અમને દરેક વિષયનું જ્ઞાન આપ્યું, પછી એ સ્ટેનિસ્લાવસ્કી હોય કે મૃચ્છકટિકમ હોય કે અવાજના મોડ્યુલેશન્સ, આરો અવરો, ઇમ્પ્રોવાઇઝેશન, યુ નેમ ઇટ. આ બધું ઘરે બેઠા બેઠા તો ન જ આવડી જાત અને એ વિશેનું જ્ઞાન પણ પ્રાપ્ત ન થાત, પણ એ બધું એમણે અમને પ્રોવાઈડ કર્યું એ માટે અમે સૌ એમના ખૂબ આભારી છીએ. એક દિવસ મને યાદ છે કે સરે જોયું કે હું મારી નજર હંમેશા એમના હાથમાં આજે કયું પુસ્તક છે એના પર હોય, એટલે એમને ખ્યાલ હતો કે આ વાંચનની ભૂખી છે. એટલે એક દિવસ મને કહ્યું કે તને વાંચવાનો આટલો શોખ છે તો મારા ઘરે આવ અને તને સ્ક્રિપ્ટ પુસ્તક જે જોઈએ તો તું વાંચી શકે છે. મને તો ભાવતું તું ને વૈને કીધું, એટલે હું તો પહોંચી ગઈ સરના ઘરે અને આંટીએ દરવાજો ખોલ્યો. આંટી ઇઝ સો સ્વીટ, સરસ નાનકડા વાળ સાથે, એ પણ એટલા હસમુખા, પ્રેમથી મને બોલાવી, અને સોનલ દીદી પણ ઘરે હતા. મને કોઈ દિવસ પારકું લાગ્યું જ નથી, કારણ કે એક તો ઓલરેડી મને ખબર હતી કે વિજય અંકલ છે, પ્લસ સોનલબેન પણ એકેડમીમાં આવતા, એટલે એક જાણે એક પરિવારના ઘરે જ ગઈ, કોઈના ઘરે ગઈ એમ. અને હું તો પછી ઘણો સમય ગઈ, મેં સરની બધી સ્ક્રિપ્ટ પણ સરખી કરી આપી, સાથે સાથે વાંચી પણ લીધી. ઘણા બધા પુસ્તક પણ મને સરે વાંચવા આપ્યા, જે મેં વાંચીને પાછા તરત પરત પણ કરી દીધા, એ જ શરત હતી હા જોકે. પણ એટલું આમ ક્યારેય એવું લાગ્યું નહીં કે કોઈ પારકું છે, માત્ર મને નહીં, એકેડમીના કોઈ પણ સ્ટુડન્ટને એમણે બધાને સરખા રાખ્યા છે. સો હેડ્સ ઓફ ટુ હેમ ફોર ધેટ. એક વખત મને એવો સવાલ થયો હતો કે સરે એમની સંસ્થાનું નામ બહુરૂપી કેમ રાખ્યું હશે, પછી થયું કે પોતે જ બહુરૂપી બહુ પ્રતિભાવાન વ્યક્તિ છે, એટલે એક્ટર, ડાયરેક્ટર, પ્રોડ્યુસર અને અવાજના બાદશાહ, એટલે બધું જ એમાં હતું, એટલે ઓલ ઇન વન. એન્ડ આઈ એમ સો ગ્લેડ ધેટ આઈ ગોટ ધી ઓપોર્ચ્યુનિટી ટુ નો હેમ, ટુ વર્ક વિથ હેમ, અને એમના આશીર્વાદ અમને મળ્યા. થેન્ક યુ સો મચ સર. હું જ્યારે કાંતિભાઈના નાટકોમાં કામ કરતી હતી, વેન આઈ સ્ટાર્ટેડ માય કરિયર, તો ભુલાભાઈ થિયેટર, ભાવન્સ, બિરલા માતુશ્રી, તેજપાલ, બધે ક્યાંક ને ક્યાંક વિજયભાઈ મળી જાય. અને એમની એક ટિપિકલ હતાથી, ઓ સુજાતા વેરી ગુડ, બહુ બહુ સુંદર કામ કર્યું છે, વાહ વાહ વાહ, હા હો હો, આઈ રિમેમ્બર વિજયભાઈ લાઈક દેટ, લવલી વોઇસ. ઓફકોર્સ એમનું પોતાનું ગ્રુપ ચલાવતા હતા, જેમ બીજા બધા ગ્રુપ્સ ચાલતા હતા, કાંતી મળ્યા, પ્રવીણ જોશી, જગદીશ શાહ, લાલુ શાહ, અને એમને યસ, હું એમને યાદ કરી શકું. જે બી મેં સાંભળ્યું હતું એ પ્રમાણે કે એમની કોઈ પણ પાર્ટી લીલા મરચા ખાધા વગર ન થાય, તીખા મરચા ખાતા, વેરી ફોન્ડ ઓફ ચીલીઝ આઈ બિલીવ. એમના ઘરે હું ગઈ છું બાંદ્રાની નાની બંગલીમાં, અને એમની દીકરી મંજરી, એની સાથે મારી દોસ્તી ખરી. હા, અમે લોકો અમેરિકા ગયા હતા ને જયારે અમે બરફના પંખીમાં, ત્યારે વિજય દત્તનું ગ્રુપ હતું, આઈએનજીનું ગ્રુપ હતું, એક પછી એક એક સિટીમાં અમારે પરફોર્મ કર્યું, પછી નેક્સ્ટ ગ્રુપ આવે વિજયભાઈનું, પછી હવે આઈએનજી, એટલે એ રીતે રોટેટ થતું હતું ઘણી બધી વાતો. અને ખૂબ સુંદર પરાગ, યસ, એમનો દીકરો, અમે લોકો જૈન કોલેજમાં સાથે હતા, એન્ડ એમની એની વાઇફ, પરાગની વાઇફ ચાંદ, વન ફાઇન ડે વી જસ્ટ ગોટ ધ ન્યૂઝ કે ફ્લાઇટનો, એર ઇન્ડિયા ફ્લાઇટનો
એક્સિડન્ટ થયો ને એમાં પરાગ ચાંદ અને એનું બચ્ચું ત્રણે ગુજરી ગયા. દે પાસ્ટ અવે. વી ફેલ સો બેડ. જસ્ટ ઇમેજિન, અમને આટલું દુઃખ લાગ્યું તો સગા મા બાપને તો કેવું થાય. પણ એ પછી પણ એમણે પરાગના નામે પરાગ વિજય દત્ત નામની એકેડમી શરૂ કરી, જે એકેડમીએ આપણા ગુજરાતી નાટકને નાટ્ય ક્ષેત્રે ખૂબ બધા સુંદર સુંદર કલાકારો આપ્યા છે, જેના માટે વિજયભાઈનો ખૂબ ખૂબ આભાર. મુક્તા ભાભી, અમે એમને મુક્તા ભાભી કહીએ, એમનો પણ ખૂબ ખૂબ આભાર. સચ અ લવલી પર્સન મુક્તા ભાભી ઓલ્સો. આજે હું વિજયભાઈના માટે બોલી શકું છું બીકોઝ ઓફ મુક્તા ભાભી. અધરવાઇઝ એઝ આઈ સેડ, મેં તો એમની સાથે ક્યારેય કામ નથી કર્યું. પણ હતો જમાનો, બધાનો જમાનો હતો. તો વિજયભાઈ, તમે જ્યાં પણ હો ત્યાંથી અમને આશીર્વાદ આપો કે તમે લોકો જે રીતે કામ કરતા હતા એવા સુંદર સુંદર અમે નાટકો કરી શકીએ, કામ કરી શકીએ. થેન્ક યુ. એક અદભુત અભિનેતા અને ઉમદા ઇન્સાન. મિત્રો, એમનું વ્યક્તિત્વ જ એવું હતું કે જિંદગીમાં જો આપણે એકવાર એમને મળ્યા હોઈએ ને તો કદી પણ ભૂલી ના શકીએ. આજે પણ આપણે એમને યાદ કરી રહ્યા છીએ ને. ખરું પૂછો તો વિજયભાઈ એક વ્યક્તિ નહીં પણ આખે આખી ઇન્સ્ટિટ્યૂટ હતા. ઘણા સ્ટુડન્ટ્સને, નવોદિતોને એમણે ટ્રેન કર્યા. ઘણા લોકો સાથે એમણે અભિનય કર્યો. સિરિયલોમાં, નાટકોમાં, ચલચિત્રોમાં એમણે પોતાના અભિનયના ઓજસ પાથર્યા અને ખૂબ જ પોપ્યુલર હતા. મારી પણ કેટલીક સિરિયલોમાં એમણે અભિનય કર્યો હતો. એમાંથી કેટલાક પ્રસંગો મને યાદ છે, વધુ તો શું કહું, પણ બે ત્રણ પ્રસંગ આપની સાથે હું શેર કરવા માંગુ છું. મેં એક સિરિયલ કરી હતી અમાસના તારા, જે કિશન સિંહભાઈ ચાવડા લિખિત એક નોવેલ હતી. નોવેલ તો ના કહી શકાય, પણ એમના જીવનના કેટલાક પ્રસંગો આત્મકથા રૂપે એમણે એમાં ઉતાર્યા હતા. એમાં વિજયભાઈએ કિશનસિંહ ચાવડાના પિતાનો રોલ કર્યો હતો અને કિશનસિંહ ચાવડાનો રોલ દર્શન જરીવાલાએ કર્યો હતો. મિત્રો, એમણે એટલો સરસ અભિનયમાં કર્યો કે જ્યારે કિશનસિંહભાઈનો દીકરો વિજયસિંહભાઈ એમણે આ સિરિયલ જોઈ, એ તો જો કે શૂટિંગ વખતે પણ હાજર હતા, અને એમણે કહ્યું કે આ કિશનસિંહભાઈના રોલ કરનાર દર્શન જરીવાલા અને વિજયભાઈ બંનેને મને જોઈને એમ જ લાગે છે કે મારા પિતાશ્રી અને દાદા મારી સમક્ષ હાજર છે. એટલો સરસ અભિનય વિજયભાઈએ અને દર્શનભાઈ આપ્યો હતો. એ જ સિરિયલ દરમિયાન મને એક બીજો એવો અનુભવ થયો હતો કે આમાં જે એક નાના બાળકનો પણ રોલ હતો, એ બાળક કદાચ પહેલી કે બીજી જ સિરિયલમાં અભિનય કરી રહ્યો હતો અને વિજયભાઈ જેવાને આટલા ભીડ કલાકારને જોઈને ગભરાઈ ગયો હશે કે શું, પણ વારંવાર એના રીટેક કરવા પડતા હતા. હવે વિજયભાઈ જેવા મોટા કલાકાર આ બાળકને માટે જો રીટેક કરવા પડે તો એમની જગ્યાએ બીજું કોઈ પણ હોય તો કદાચ વાંધો ઉઠાવે. પણ આજે પણ મને યાદ છે કે વિજયભાઈએ એટલા પ્રેમથી એ બાળકને વશ કરી લીધો કે એક ખૂણામાં લઈ ગયા અને એને કહે કે બેટા તારે શું જોઈએ છે, તને ચોકલેટ ખાવી છે, તું મારાથી ડરે છે, ના ડર, જો હું તારા દાદા જેવો જ છું ને, તો એવી રીતે તું મારી સાથે વાત કર ને, તું વાત કરતો હોય એ રીતે એક્ટિંગ કર. અને બાળકે ત્યાર પછી તો ફર્સ્ટ કટ ઓકે આપી દીધો. કેટલું વ્યક્તિત્વ એમનું ઉમદા કહેવાય. બીજી વાત એ કે જ્યારે પણ એ સેટ પર આવે વિજયભાઈ, ત્યારે કોઈને પણ ડિસ્ટર્બ કર્યા વગર પોતાની સ્ક્રિપ્ટ, પોતાના ડાયલોગ્સ લઈને એક જગ્યાએ બેસી જાય, એનું વાંચન કરે, એમનો જે રોલ હોય એમાં ઉતરવાનો પ્રયત્ન કરે, અને જ્યારે શૂટિંગ માટે ટેક માટે આવતા હોય ત્યારે ફર્સ્ટ ટેક ઓકે કરીને જ એ જમ્પે. અને એવા તો ઘણા ઘણા અનુભવ થયા. વિજયભાઈ સમયના પણ એટલા પંક્ચ્યુઅલ હતા કે એક દિવસ લોકેશન પર આવતા એમને જરા મોડું થયું. અને મોડું પણ શા કારણે કે લોકેશન શોધવામાં એમને જરા તકલીફ પડી હતી અને ફક્ત 10 મિનિટ મોડા આવ્યા. એમાં તો એમને એટલો અફસોસ થઈ રહ્યો હતો અને એમણે એ અફસોસ વ્યક્ત કરતા મને કહ્યું, બેન હું 10 મિનિટ લેટ આવ્યો, માફ કરજો, હા મને એટલું ખરાબ લાગ્યું, મને બોઠપ લાગી કે વિજયભાઈ જેવા મહાન કલાકાર મને આવી રીતે કહે છે. પણ એ હતું એમનું વ્યક્તિત્વ. અને એવા તો ઘણા ઘણા અનુભવો થયા છે અમને, શું કહું. એ જ્યારે જ્યારે સેટ પર આવે
ત્યારે બધાને આનંદ કરાવે, અમે લોકો લંચ લેતા હોઈએ ત્યારે પણ એટલું સરસ વાતાવરણ ઊભું કરે કે જાણે લાગે નહીં કે એવા મોટા કોઈ અભિનેતા સાથે આપણે વાત કરી રહ્યા છીએ. અને એમનું વાંચન પણ ખૂબ વિશાળ, અમારા ઘરની નજીક રહેતા એટલે ઘણી વાર મળવાનું થતું. જ્યારે પણ કોઈ પણ વાત પર, કોઈ પણ વિષય પર વાત કરવી હોય તો હંમેશા તૈયાર, અને એનું ઇનપુટ પણ જબરું. આપણે વાત કરતા થાકી જઈએ કે આપણી પાસે વિષય ખૂટી જાય, પણ વિજયભાઈ એ તો સદાય તૈયાર. અને એટલું સરસ જાણવા મળે એમની પાસેથી કે ખરેખર ખરેખર ઘણી વાર એમને બહુ યાદ આવે છે. એમના ઘર નીચેથી પસાર થઈએ ત્યારે પણ થાય કે વિજયભાઈ હમણાં હોત તો સેજ ડોક્યુ કરી આવત. તો વિજયભાઈ, આજે પણ અમે તમને બહુ યાદ કરી રહ્યા છીએ. તમે જ્યાં હો ત્યાંથી અમને શુભાશીર્વાદ આપતા રહેજો કે અમે પણ તમારા જેવા તમારા કંઈક સંસ્કારોમાંથી કંઈક શિક્ષણ પામી શકીએ. નમસ્તે. હાય એવરીવન. હેલો. આમ તેજસ ભટ, ધ ગ્રેન્ડસન ઓફ વિજય દત્ત. And I have Mehan Sanghani, the great-grandson of Vijay Dutt. Hi, Mehan. Hello. Nice to meet you. Nice to meet you, too. I guess we are here today to interview each other about our great-grandfather and grandfather. Yes. So let me ask you, what do you know about him? I know that he was an actor. He did over 50 movies and over 100 dramas. There was actually another person. His first name was Vijay Bhatt. And there were two of them in the world. Two that we know of, actors. So one of them had to change their names. And that was your grandfather. Your great-grandfather. Vijay Bhatt. To Vijay Dutt. Do you have any questions for me? Let's see. Oh, your question is, why was he interested in acting? You asking me that? Yes. I guess because he had a lot of talent. He was a good actor, just like you are a good dancer, and so you like to dance all the time. He was a good actor, so he liked to dance. So he had to act all the time. Yeah. And I guess he got satisfaction from that. He was a very good actor. Yes, he was. All right. So you asked me a question now. Okay. We know that you did not meet Mota Nana. No. But if you would have met him and you could ask him one question, what would that be? It would be, did he do what kind of... What would you say that? Did he do action movies, any dancing movies, any funny movies, comedy? That would be one of my questions. Yes. What would your question be if you first met him? I did meet him. Yes, you did meet him. But pretend you didn't meet him. And you met him, like, once. So what would your one question be? So... I'll tell you a funny story about Nana. Well, my Nana, your Mota Nana. Mm-hmm. He is the one actually that taught me Gujarati, the language, how to speak it, how to write it, how to read it. And the first time I had Gujarati in school, do you know what my score was in my exam? No. Can you guess? 10 out of 10? Or like 100? It was 0 out of 100. Zero, like really? It was really 0 out of 100 because I did not know Gujarati at that time. But then Nana taught me that, and then I got a little bit better, but not very good at it. So I think if I would meet him, if I could meet him and ask him a question right now, I'd ask him, why was he in love with the language Gujarati? And you know, he did a lot of films and dramas in Gujarati. But he also did it in other languages like English, Hindi, others. So, he had so many books in his library at home that I never could read because they were all Gujarati. Okay, so, but it's still nice that you get to meet, that I have met my great-grandmother. That is true. Is it nice though? Not great either. Yes, but at least you get a chance to hang out with her yeah. and listen to her lecture us. Yeah.
about the right way to do things. And religion, that's true, yeah. So, if there was one question that you wanted to ask Moti Nani, what would you ask her? I would ask her, why hasn't she become an actor like her husband? Ooh, that's a good question. You know why it's a good question? Why? Because she was... Guys are energetic. Anyway, nice to say. You know, that's a really good question. Do you know why? No. Because that's how they met. Mota Nana and Mota Nani met when they were both acting. So why did Moti Nani not continue? That's a good question. At least after my great-grandfather died, she took over his academy that he made. That is true. Yeah, and she took care of that. That's very true. And I can see a little bit of Nana's genes in you, because you love acting too, right? Mm-hmm. Who's your favorite actor? Varun Dhawan! And which is your favorite movie about Varun Dhawan? Dishoom. Dishoom? Yeah. Okay. Alright, well, I enjoyed doing this interview with you. Do you have any last questions for me or for Mota Nana? No, and I'm glad I learned a little bit more about Mota Nana now that I've had this interview. Yes. It's been nice talking with you. ગુજરાતી રંગભૂમિ ઉપર જેઓનું માતબર પ્રધાન હતું છે એમાંના એક હતા. તેઓ એક સફળ અભિનેતા તો હતા જેમણે પોતાનો એક વિશિષ્ટ વર્ગ ઉભો કર્યો હતો અને પ્રેક્ષકો એમના અવાજના કાયલ હતા. સાથે સાથે તેઓ એક સફળ દિગ્દર્શક પણ હતા અને એમણે માત્ર એસ્ટાબ્લિશ એક્ટર્સ નહીં નવોદિત કલાકારો સાથે પણ નાટકો કર્યા હતા. એમને કોઈ એવો છોછ ન હતો કે પ્રતિભાવંત કલાકારોને લઈને જ હું કામ કરીશ. નવા નવા અભિનેતાઓને આવકારતા. એક નાટક તો વાયદાના ફાયદા એમણે બધા નવોદિત કલાકારોને લઈને જ કર્યું હતું, જે આજે પ્રતિષ્ઠિત કલાકાર તરીકે ગુજરાતી રંગભૂમિ પર કામ કરે છે, હિન્દી સિરિયલોમાં સિનેમામાં કામ કરે છે. વિજય દત્ત માત્ર નાટકોમાં જ કાર્યાન્વિત નહોતા, એમણે ફિલ્મ્સ પણ કરી છે. ગુજરાતી ફિલ્મોમાં હીરો તરીકે આવ્યા હતા, એમાંની એક ફિલ્મ હતી હીરો સલાડ. હિન્દી ફિલ્મમાં પણ એમણે કામ કરેલું હીરો તરીકે, એમાંની એક ફિલ્મ હતી ક્ષમા, નિમ્મી અને સુરૈયા જેમાં હતા. એ તમે એમણે ગાયેલું ગીત તમે યુટ્યુબ પર જોઈ શકો છો, જેમાં એમણે મોહમ્મદ રફીનો કંઠ મળેલો. એમણે ટીવી પર પણ ઘણું કામ કરેલું. હું જ્યારે દૂરદર્શનમાં જોડાયો ત્યારે મારું પહેલું જે પ્રોડક્શન હતું એમાં વિજયભાઈ કામ કરતા હતા. ગાંધીનગરમાં શૂટિંગ થયું હતું અને અમે ઘણા દિવસ સાથે રહ્યા હતા અને એમનો સહવાસ માંડેલો. એમની એક ટેવ હતી, જમવામાં એમને તીખું મરચું જોઈએ, અવશ્ય જોઈએ. મૃદુ ભાષી અને તીખું મરચું, કેવો વિરોધાભાસ નહીં, પણ દેટ ઇઝ લાઈફ. અને મારી અમેરિકાની પરદેશની પહેલી ટૂર વિજયભાઈ સાથે કરેલી 1977માં, એ બહુ મજા આવેલી અને મારી અત્યાર સુધીની ટ્રીપમાં સૌથી સફળ જે મને લાગી છે અને આનંદ આવ્યો છે એ ટ્રીપ હતી. સનત વ્યાસે મને એમની એક વાત કરેલી કે એમનો ફેન વર્ગ જે હતો એમને કાગળ લખે તો જવાબી પરવીડિયામાં એમનો એક ફોટો હસ્તાક્ષર કરેલો અવશ્ય મોકલે. એમની એક વિશિષ્ટતા હતી. એમણે પરાગ વિજય દત્ત એકેડેમી પણ પોતાના દીકરાની યાદમાં શરૂ કરેલી, ત્યાં ભણાવતા પણ હતા અને ગુજરાતી રંગભૂમિ એમને સદૈવ યાદ કરશે. ચંદ્રવદન ભટ્ટના કોઈ નાટકમાં ઉમેરી જગ્યા સાથે હતા, અત્યારે નામ તો યાદ નથી, પણ એના ઘૂંટાયેલા અવાજથી ખૂબ પ્રભાવિત થઈ હતી. પછી મુંબઈ દૂરદર્શન 72માં શરૂ થયું ત્યારે સૌથી પહેલું ટેલિપ્લે રાધર મારી વાર્તા પરથી કર્યું હતું, મુક્ત કારાગાર, અને એમાં વિજયભાઈએ મુખ્ય રોલ કરેલો. અને મારે જે હીરોમાં ભાવ જોતા હતા નાયકમાં, એવી જ રીતે વિજયભાઈ બહુ સરસ એક્ટિંગ કરેલી. હજી મારી પાસે આ જૂની સ્ક્રિપ્ટ છે, એમાં એમના હાથના નોટેશન્સ છે. પછી એમણે મારી એક નવલકથા પરથી બે અંકી નાટક કરવાનું વિચારેલું, એટલે હું એમને ઘરે પણ અવારનવાર મળતી હતી.
એ નાટકમાં એમને નોટેશન દિગ્દર્શકની વિગતો બધું લખી રાખેલું, પણ દુર્ભાગ્યે એ નાટક ન થઈ શક્યું. મારા એક નાટકમાં એમની દીકરીએ મુખ્ય પાત્ર બી ભજવેલું, એમાં મારો સંબંધ કોઈ ને કોઈ રીતે ચાલી રહ્યો. મુક્તાબેન સાથે હજી બી એટલો જ પ્રેમનો સંબંધ છે. આજે વિજયભાઈની સ્મૃતિને હું વંદના કરું છું. હમણાં હમણાં આપણે ખૂબ સાંભળીએ છીએ નેપોટિઝમ, કે જાતિવાદ, જ્ઞાતિવાદ રાજકારણમાં બી સંભળાય છે, ફિલ્મોમાં બી સંભળાય છે, કે સગાવાદ. આવું જ કંઈક વિજયભાઈએ મને એક વખત, અમે લોકોએ જે નાટકોની ટૂર કરેલી, ત્રણ નાટકો હતા, અંગત રંગત, પુનર્મિલન અને આક્રમણ, આમાંના બેમાં વિજયભાઈ રોલ કરતા હતા, હું ત્રણે ત્રણમાં રોલ કરતો હતો સાથે. અરવિંદ જોશી દિગ્દર્શિત આ નાટકો હતા, મેં નિર્મિત કરેલા નાટકો. અને એ વખતે ટૂરમાં એક વખત વિજયભાઈ મને વાત કરેલી, મેં એમને આમ જસ્ટ કેઝ્યુઅલી પૂછેલું કે આ દત્ત એટલે શું, આ તમારું તખલ્લુસ છે વિજયભાઈ, કારણ કે આમ સરનેમ તો તમારી દત્ત નથી. ત્યારે એમણે એમ કીધેલું કે વિજય, હિન્દી ફિલ્મોમાં એન્ટ્રી લેવા કે ઘૂસવા માટે મારે આ દત્ત સરનેમ કારણ વગર લગાડવી પડી હતી, કારણ કે એ વખતે પંજાબીઓની મોનોપોલી હતી હિન્દી ફિલ્મમાં, અને હું ડિઝર્વિંગ હોવા છતાં, હું વિજયભાઈ ઓફકોર્સ ખૂબ રૂપાળા એ વખતે બી હતા જ્યારે મેં કામ કર્યું, એની યંગ એજમાં તો કેટલા હેન્ડસમ હશે, અને સરસ એક્ટર, આટલો અદ્ભુત અવાજ, હિન્દી સાફ, ગુજરાતીઓમાં ન સાંભળવા મળે એટલું સરસ એમનું હિન્દી. તો કે તેમ છતાં મારે એન્ટ્રી લેવી હોય તો પંજાબી બનવું પડેલું. અને પછી એક કે બે ફિલ્મો કંઈક એમની વાત બી શરૂ થયેલી, પણ આ એમનું એમણે જે મને કીધેલું કે પછી જ્યારે લોકોને ખબર પડી કે હું પંજાબી નથી ને હું ગુજરાતી છું, તો આખી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું મારા તરફનું વલણ જ બદલાઈ ગયેલું. એ કપૂરને ઈશારા અને આ બધી જે એ વખતે ખાનદાનો ચાલતા હતા ફિલ્મોમાં, ચોપડા, એની વચ્ચે એ લોકો કોઈ ગુજરાતીને સહન જ કરી શકતા નહોતા. જે અત્યારે બી આપણે રાજકારણમાં કે ફિલ્મમાં અમુક કોમ કે અમુક ફેમિલીઝ એનું નેપોટિઝમ ચાલે છે, એનો શિકાર આટલા વર્ષો પહેલાં વિજયભાઈ બન્યા હતા. અધરવાઇઝ એ વખતે કદાચ જો આવું ન હોત તો આપણે જે ગુજરાતી રંગભૂમિ કે ગુજરાતી તખ્તાના મોટા કલાકારને યાદ કરીએ છીએ આજે, એ જ વિજય દત્તને કે એ વિજય ભટ્ટને આપણે એક હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના મશહૂર કલાકાર તરીકે પણ યાદ કરતા હોત. હજુ બી યાદ છે, એ વખતે બી એમના અવાજમાં એ દર્દ હતો કે આ કારણસર મારી સાથે અન્યાય થયો છે. વિજયભાઈ, આઈ સ્ટીલ રિમેમ્બર યુ, વી હેડ અ વન્ડરફુલ ટાઈમ. અમે લગભગ આપણે 80 દિવસની ટૂર સાથે કરેલી ત્રણ નાટકોની, ત્યારે વિજયભાઈને મેં ખૂબ માણ્યા, ખૂબ જાણ્યા, ખૂબ ઓળખ્યા, આટલો જ પરિચય. અને આ નાટકોના રિહર્સલ પ્રી ટૂર, ત્રણે ત્રણ નાટકના રિહર્સલ વિજયભાઈના જ બિલ્ડિંગમાં પહેલે માળે મડોલીમાં અહીંયા કુપર હોસ્પિટલની પાછળ ત્યાં થતા, એમની જગ્યામાં, એ એક બીજો પરિચય. 1985માં એક નાટક કરવાનો અમે વિચાર્યું, અમે એટલે કે મેં અને મિલન અજમેરાએ, અને એની માટે અમને લાગ્યું કે ભાઈ આ રોલ વિજયભાઈ બહુ સારી રીતના કરી શકશે, એટલે અમે એ નાટક એમને વાંચવા આપ્યું. ફર્સ્ટ એક્ટ એમને બહુ જ ગમ્યો. પછી મેં કહ્યું તો આપ કરશો, તો કે ના, હજી બીજા બે અંક તો આપ. પછી બીજા બે અંક આપ્યા એટલે એમને ગમ્યા. પછી એમને તરત ફોન, સુરેશભાઈ વ્યાસ જે ભાઈદાસના મેનેજર હતા, એમને ફોન કરીને કીધું કે આ બે છોકરાઓ મારી પાસે આવ્યા છે, મને સ્ક્રિપ્ટ આપી ગયા છે, બટ આર દે કેપેબલ? તો સુરેશભાઈ કીધું ધે આર મોર દેન કેપેબલ. પછી બાકી બધી વાત થઈ વિજયભાઈ સાથે, અને વિજયભાઈ એગ્રી થયા નાટક કરવા માટે. એટલે ત્યારે મને એમ હતું કે બિંગ માય ફર્સ્ટ પ્લે એઝ અ ડિરેક્ટર, મિલન અને મારું અને મિલનનો પહેલો પ્લે, કોમર્શિયલ ફૂલ લેન્થ પ્લે, એટલે કદાચ વિજયભાઈ બહુ પ્રોડક્શનમાં અને ડિરેક્શનમાં ચંચુબાત કરશે. પણ ટુ માય સરપ્રાઈઝ એક પણ દલીલ નથી કરી,
કાંઈ પણ નહીં, જે કીધું એ જ કર્યું છે. સંભળાતો પંખીની જાતનો નાટકનો એન્ડ એમને બહુ જ ગમેલો, પણ સમાવ મને એના છેલ્લા લગભગ 3-4 મિનિટના ડાયલોગ્સ નહોતા ગમતા. નો ડાઉટ રાજેન્દ્રએ 3-4 વાર રીરાઇટ પણ કર્યું, પણ સમાવ આઈ વોઝ નોટ સેટિસ્ફાઈડ. અને દર વખતે રિહર્સલ પૂરા થાય પછી વિજયભાઈને કહું, વિજયભાઈ આઈ એમ નોટ સેટિસ્ફાઈડ, મજા નથી આવતી. તો વિજયભાઈ કે આટલું સારું તો લખ્યું છે ને, સરસ છે, આમાં કોઈ કોઈ આમાં કંઈ જ ચેન્જ નહીં કર, મને કહો. મને એ રીતના કરતા રહેતા અમે. પછી જ્યારે કોસ્ચ્યુમની ખરીદી કરવા માટે હું અને વિજયભાઈ ગયા, એમની જ ગાડીમાં ગયા હતા અમે. ગાડીમાં જતી આવતી વખતે કંઈ હું સમાવ ખોવાયેલો હઈશ, એટલે મને પૂછ્યું કે ભાઈ પ્રોબ્લેમ શું છે, કેમ કે બોલ્યો નહીં જતા કે આવતા. તો મેં કીધું કે તમને કહીશ તો પણ તમે માનવાના નથી. તો કે ના ના, હું માનીશ, બોલને શું પ્રોબ્લેમ છે. એટલે એમને એવું હતું કે કદાચ નાટકની રિલીઝ ડેટ હું ચેન્જ કરવા માગું છું. મેં કીધું કે પ્રોબ્લેમ એ છે કે ભાઈ આઈ એમ નોટ સેટિસ્ફાઈડ વિથ ધ લાસ્ટ 3 મિનિટ્સ, તો અને મારી ઈચ્છા છે કે તમે લખો. કે ના ના, બરાબર છે, એમ કહીને પછી અમે ઉપર રિહર્સલમાં ગયા. રિહર્સલમાં બેસીને બીજા લોકો આર્ટિસ્ટ આવતા, અમે થોડા વહેલા આવી ગયા એટલે બીજા આર્ટિસ્ટ આવે ત્યાં સુધી રાહ જોતા હતા. ધીરે ધીરે 5-7 મિનિટમાં બધા આવી ગયા, પણ સમો વિજયભાઈ એક ખૂણામાં એક ખુરશી પર બેસી રહ્યા, કંઈક વિચારતા હતા. પછી મને કે લેટ મી ટ્રાય. એમને લગભગ 1.5-2 કલાક સુધી કંઈક લખ્યું. લખીને મને કે આ જો વિદ્યુત, આ તું કહે છે આ જ છે, તને આ જોઈએ છે. મેં વાંચ્યું, મને બહુ જ ગમ્યું, અને અલ્ટિમેટલી પહેલા શોથી છેલ્લા શો સુધી એ જ ડાયલોગ રહ્યા. એટલે વિજયભાઈ કલાકાર તો સારા હતા જ, પણ સારા રાઇટર પણ હતા. There was a very good story writer who was writing a play called Shamna to Pankhini Jat. This was after we lost my brother, my bhabhi, and my nephew in the tragic Kanishka air crash. He came to my father and he said, I cannot write the end. I know what it is, but to script it, to put it down on paper with the right words is difficult. My father sat overnight and in 2 hours he wrote the entire thing. Then of course they performed that play. At that point there was no mention of mental depression or being under stress. Nobody spoke of these things. The story was of a father who loses a child. My mother was worried and she went and spoke to my uncle, Shantaram Bhatt. And she said, you know, Shantubhai, I'm very worried for Vijay. Because every time he performs, he goes back into what he has lost in real life. Now, how do you separate real life from a character that you are playing on stage? This was a bone of contention between my mother and my father. And one day the family, I think, sat down together and spoke to my father that to feel so much is not so healthy, and we were worried about him. He was heartbroken after my brother. But this particular play was a real challenge to him. He performed beautifully. Half the audience had tears in their eyes when it got over. Shamna to Pankhini Jat. A play to remember. Anand che ke aaj mari manli baat aa video through kahi shakis. Ane hun thank you kevama kuch Sonal ben ne ki mane tame pursue karine, sorry maaf karjo. Aa video mari pase mangyo. Karan ke kitla vakhat ni dil ma dharbayeli baat aaj mane kevano mauko malyo. Ane hun garv thi kevama kuch ke aaj hun je kahi chu. કારણ કે હું પરાગ વિજેતા ડ્રામા એકેડેમીના પહેલા બેચનો સ્ટુડન્ટ છું, અને મને બહુ ખુશી છે કહેતા કે હું જ્યાં શીખું છું એનું નિચોડ આજે આ મારા જીવનમાં નાખી શકું છું. એનું જે બી શીખું છું એનું આ માર્ગદર્શનથી આગળ વધું છું. કારણ કે અમે દિશાહીન હતા,
આ લાઈનમાં આવું હતું, મારે લેખક બી બનવું હતું ને ડિરેક્ટર બી બનવું હતું ને એક્ટિંગ બી કરવી હતી ને કઈ ખબર નહોતી ને એટલું બધું જૂનું નતું. તો એમને ચેનલાઇઝ કર્યું પરાવી જતી ડ્રામા એકેડમી, એને અમને ગાઈડન્સ આપ્યું પરાવી જતી ડ્રામા એકેડમી, અભિનય શું કહેવાય, લેખન શું કહેવાય અને કેવી રીતે સ્ટ્રક્ચર રીતે લખાય, ડિરેક્શન શું કહેવાય અને અને કયા પ્રકારના હાસ્ય હોય, કેવા પ્રકારના અભિનય હોય, કેવું પ્રકારનું લેખન હોય, સિનેમા રાઇટિંગ હોય, થિયેટર રાઇટિંગ હોય અને કેવી રીતે અલગ અલગ પણ. એટલે બહુ જ આમ એ વખતે બધાએ જેટલા ટીચર્સ હતા અને વિજય સર હતા એ બધાએ અમને એકદમ દિલથી માર્ગદર્શન આપ્યું. અને વિજય સર વિશે કહીશ કે એમને આ જે નિસ્વાર્થ ભાવે આ સેવા ચાલુ કરેલી, ઇનફેક્ટ બહુ મામૂલી ફીલ હતા અને એમને એમની જીવનમાં આવેલા દુઃખને એમને દવામાં બદલી નાખ્યું. એમને આજે એમના જીવનમાં પોઈઝન હતું એમને મેડિસિનમાં કન્વર્ટ કર્યું. એ પોઈઝન મેડિસિન એવી રીતે કન્વર્ટ કર્યું કે એમને એમની જીવનમાં જે એક આઘાત લાગ્યો, એમને એમના દીકરાને, પુત્રવધુને અને ગ્રાન્ડચાઇલ્ડને જે એમને ગુમાવ્યા અને એ પછી એ બહુ કારમાં આવ્યા, પણ એમને અગેન એ પોઈઝનને એવી રીતે દવામાં ફેરવ્યું, મેડિસિનમાં ફેરવ્યું કે એમને કેટલા બીજા દીકરા ઉભા કર્યા અમારા જેવા, જે એમને પોતાનું પૂરું ધ્યાન રંગભૂમિમાં નાખી દીધું. કારણ કે એ પોતે અનુભવી હતા, દિગ્દર્શક હતા, રાઇટર હતા, અભિનેતા હતા. એમને પૂરું આ એકેડેમીમાં નાખ્યું કે મારે આવા કેટલાય પરાગને ઉભા કરવા છે અને આજે સેંકડો પરાગ ઉભા થયા છે, સેંકડો દીકરા દીકરીઓ એમને ઉભી થઈ છે જે એમને દિલમાં રોજ યાદ કરતા હશે અને રોજ એમનાથી આશીર્વાદ માંગતા હશે. થેન્ક યુ વિજય સર, તમે જ્યાં બી છો અમારી પર આવી રીતે આશીર્વાદ વર્તાતા રહેજો અને હંમેશા અમે તમારા કૃતજ્ઞ રહેશું. થેન્ક યુ વેરી મચ. પરાગ વિજેતા ડ્રામા એકેડેમીના કરતા ધરતા એના ફાઉન્ડર, મારી એમની સાથેની ઓળખાણ જરાક જુદી, કારણ કે એમના પત્ની મુક્તા આંટી અને મારા પપ્પા બંને સાથે અમરેલીમાં મોટા થયા હતા, એટલે એમનો પરિચય હતો અને હું એક નાટકમાં બેકસ્ટેજ કરતો હતો ભાઈદાસમાં, માસીબા નાટકમાં, અને એ લોકો જોવા આવ્યા હતા અને મારા મમ્મી પપ્પા પણ આવ્યા હતા અને એ લોકો મળ્યા અને કીધું કે વાય હી ઇઝ નોટ જોઇનિંગ પરાગ વિજેતા ડ્રામા એકેડેમી, અને હું બીજા દિવસે પરાગ વિજેતા ડ્રામા એકેડેમી મળવા માટે પહોંચી ગયો. અને વિજય દત્ત, વોટ અ પર્સનાલિટી, ઓહો હો, એટલે આમ તમે જોઈને આભા બની જાઓ. સફેદ એકદમ સ્ટાર્ચ કરેલો કડક ખુલતો, હાથમાં એક વોટર બેગ હોય, સાથે પાઇપ હોય અને પાઇપ પીવાની આગવી અદા, ગોલ્ડન ફ્રેમ, અને શું મેન્ટેન્ડ માણસ, અને પરફ્યુમ તો હંમેશા મગમગતું, એટલે તમને અંદાજો આવી જ જાય કે ઘણા શોખીન માણસો છે. અને એમના જે પણ જીવનમાં જે ગોઝારી ઘટના બની હતી ત્યારબાદ એમનો બધો જ પ્રેમ એમને અને મુક્તા આંટીએ અમારા ઉપર વેર્યો, અમારા બધા સ્ટુડન્ટ ઉપર વેર્યો. એટલે મારા કરિયરની શરૂઆત મેં બેકસ્ટેજથી કરી, ત્યારબાદ પરાગ વિજેતા ડ્રામા એકેડેમીમાં જોડાયો અને ત્યારબાદ આજે પ્રોફેશનલ કાર્યમાં આટલો બધો હું રચોપચ્યો છું, વ્યસ્ત છું. અને મારું સૌથી પહેલું પ્રોફેશનલ પ્લે એઝ એન એક્ટર એ પણ પરાગ વિજેતા ડ્રામા એકેડેમી, એટલે વિજય ભાઈએ જ પ્રોડ્યુસ કરેલું પ્લે હતું અને દીપક ઘીવાલાએ ડિરેક્ટ કર્યું હતું ચકડોળ. અને વિજયભાઈ સાથેની જેટલી પણ સ્મૃતિઓ છે એટલી બધી અકબંધ છે અને રહેશે, અને ખૂબ ગ્રેટ અને બહુ પ્રેમાળ અને એકદમ હસતા મોઢાવાળું વ્યક્તિત્વ એટલે વિજય દત્ત. અને ઘણીવાર ત્યારબાદ ગૂગલ ઉપર સર્ચ કર્યું કે એમના ઘરે ગયા, એટલી વખત એમના ઘરે પણ ગયા છે ત્યારે જૂના ફોટો બતાવતા, અરે શું જબરદસ્ત પર્સનાલિટી હતી. એટલે મારા હિસાબે હિન્દી ફિલ્મોમાં ખરેખર સારી ફિલ્મો કરેલા ગુજરાતી લોકોમાં વિજય દત્તનું નામ આગવે સ્થાને મૂકી શકાય. જો કે મેં માત્ર એમને એક્ટિંગ કરતા એકાદ નાટકમાં જોયેલા મારા ખ્યાલથી, તથાસ્તુ કે પ્લેમાં એમણે એક્ટિંગ કરી હતી, પણ મેં જેટલું પણ સાંભળ્યું છે કે વિજયભાઈ વોઝ અ વેરી ગ્રેટ એક્ટર એન્ડ આઈ એમ વેરી લકી કે એમના જેવા લેજન્ડની હાથ નીચે મને તૈયાર થવાનું સદભાગ્ય મળ્યું. થેન્ક યુ વેરી મચ વન્સ અગેન. અભિનયના જાદુગર, લેખક, અભિનેતા અને તે ઉપરાંત ખૂબ સાલસ અને સુંદર સ્વભાવવાળી વ્યક્તિ, આમ તો હું એમને ઘણા વર્ષોથી ઓળખું છું એમ તો ન કહી શકાય, પણ જ્યારે હું આ નાટક ઇન્ડસ્ટ્રીમાં પહેલી વાર આવી ત્યારે મારી ઉંમર હતી કંઈક 15-16 વર્ષની, અને એ વખતે સૌ પ્રથમવાર એમની ઓળખાણ થઈ મુક્તાબેનની અને એમની. એમના બાળકો નાના હતા અને હું પણ લગભગ 15-16 વર્ષની ઉંમરમાં હતી, એટલે
જો જતામાં એક એવું સરસ મજાનું સંબંધોનું સમીકરણ થઈ ગયું કે હું એમના ઘરે આવતી જતી, પહેલાં તેઓ બાંદ્રામાં રહેતા હતા અને હંમેશા એમના ઘરે આવું જાઉં, નાટક સાથે કંઈ નિસ્બત નહીં, નાટક તો એક બાજુએ જ રહી ગયું, પણ આવી રીતે અમારા સંબંધો ખૂબ રહ્યા. અને ત્યાર પછી અમુક નાટકોમાં ગુજરાતી ફિલ્મો છે, અને હા, મેં એમની સાથે એક મરાઠી ફિલ્મમાં પણ અભિનય કર્યો હતો. સુંદર અને સાલસ વ્યક્તિ કે તમે એકવાર એમને મળો તો પછી તમે એમને ક્યારે ભૂલી ન શકો. અને જ્યારે તખ્તા પર તેઓ આવતા ત્યારની તો કંઈ વાત જ ઓર છે. એમની અદા, એમનો અવાજ, એમનું સુંદર વ્યક્તિત્વ અને પ્રેક્ષકોની સાથે સમન્વય સાધવાની જે કલા હતી હાસિલ એમને, એને માટે તો બેમત હોઈ શકે જ નહીં. જીવનમાં અમુક વ્યક્તિ, અમુક પ્રસંગો અવિસ્મરણીય હોય છે, અને એમાં એક શ્રી વિજય દત્ત. અને તેઓ ખૂબ જલ્દી આપણને છોડીને ચાલ્યા ગયા, પણ એમની યાદ સ્વરૂપે એમની સહચરી મુક્તા ભાભી ખૂબ સુંદર રીતે બધાની સાથે સંબંધો સાચવે છે, બધાને મળે છે, આ ઉંમરે પણ ખૂબ એક્ટિવ છે. અને મને તો કોઈ દિવસ એમ 15-20 વર્ષ પછી મળીએ તો પણ એમ લાગે કે હજી ગઈકાલે જ છૂટા પડ્યા છે. એટલે એટલો સરસ અમારો સંબંધ આજ સુધી રહ્યો છે અને હંમેશા રહેશે. અને બસ એટલું જ કહેવું છે મારે વિજયભાઈને માટે કે જમાના બડે ગૌર સે સુન રહા થા, જમાના બડે ગૌર સે સુન રહા થા, હમી સો ગયે દાસ્તા કહેતે કહેતે. નથી જોઈતી સહાનુભૂતિ તમારા કોઈની, નથી સાથ સંગાત સહવાસ કે અન્ય કો અનુભૂતિ. છું હું મસ્ત નિજાનંદમાં, રહેવા દો મુજ આપીત. ના છંછેડો ના ઉકેળો એ પોપડા ભૂતકાળના, નથી જાણવો ભવિષ્ય મારે, જીવવા દો વર્તમાનમાં. ક્ષણે ક્ષણે થનગંતી કાળમાં જીવવું છે મારે, ધબકારની સેકન્ડ સેકન્ડ ચૂંબવું છું મારે. નથી જોઈતી મારે કોઈની સાર કે સંભાળ, એ ઉભરતી ઉર્મિઓની કરવી છે આળ પંપા. જીવ્યો છું મસ્ત કુમારીમાં ઉદયથી મધ્યાહ્ન સુધી, સંધ્યા કાળે ગોરસ ટાણે અવંતી રજનીને આણે. નથી જોઈતી શાખ શિખામણ, મેં બાંધ્યું છે ભવનું શિરામણ. હું વહુ છું મારું ભારણ, એનું છે ક્યાં કોઈ મારણ. જવાબ દે કહેવા તો તું આ પૃથ્વીના હે તારણહાર, જવાબ દે કહેવા તો તું આ પૃથ્વીના હે તારણહાર. તું જીત્યો કે હાર્યો હું, એનો કોણ છે જવાબદાર, એનો કોણ છે જવાબદાર. અ સ્પેશિયલ મેન્શન ટુ આશા પારેખજી એન્ડ અરુણા ઈરાનીજી ફોર દેર વોઇસ interviews or remembrances of my father. They have sent it to us. Thank you so much, ladies. We are thrilled. Thank you.